हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे। हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे प्रभु जी। कृष्ण मानसी माताजी, खूब खूब धन्यवाद તમારો સુંદર કીર્તન માટે। સુરક્ષા માતાજી, આરતી માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ તમારી સેવાઓ માટે। અને બધા જ વહાલા વૈષ્ણવોનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે। વિક્રમી કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ। हरे कृष्णा प्रभु जी, धन्यवाद प्रणाम। દંડવત પ્રણામ। ભાનુબેન, હરે કૃષ્ણ। हरे कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ। આરતી ને हरे ગાંધી માતાજી। हरे कृष्ण आरती भोय माताजी, यश माताजी। राजेंद्र पधारिया प्रभु जी। हरे तेजल कृष्ण प्रभु माता जी, जी। धन्यवाद प्रणाम। यश हरे प्रभु, कृष्ण प्रभु धन्यवाद जी। प्रणाम। धन्यवाद प्रणाम, वेलकम। प्रमोद प्रभु, मुकेश मकवाणा प्रभु, मयूर प्रभु फ्रॉम मोरबी, बीनल चावड़ा माता जी। हरे कृष्ण प्रभु जी, हरे प्रणाम। कृष्ण, यश प्रभु जी, धन्यवाद प्रणाम। यशोदानंद विलासिनी माता जी, राजेंद्र प्रभु, प्रमोद प्रभु, नीताबेन जादव माता जी। ओके, खूब खूब हरे धन्यवाद आप कृष्ण प्रभु સૌનો। जी, दंडवत हरे प्रणाम। हरे कृष्ण, कृष्ण प्रभु दंडवत जी। प्रणाम। दंडवत प्रणाम, वेलकम। શરૂઆત કરશું ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક મંગલાચરણની પ્રાર્થના આપણે બધા સાથે મળીને અર્પણ કરશું। રીના દેસાણી માતાજી, હરે કૃષ્ણ, વેલકમ। प्रभु जी, हरे कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ માતાજી, વેલકમ। શરૂઆત કરશું સાથે મળીને। શ્રીલ પ્રભુપાદ કી જય, ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદ की जय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलम् श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णा चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्री विशाखान्वितंश्च। हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नाम्ने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यादेशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। हरे हरे कृष्णा कृष्ण। कमल प्रभु, वेलकम। हरे हिरल कृष्ण पाठक प्रभु जी। माताजी, रतिलाल प्रभु, वेलकम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। दंडवत प्रणाम। રવિવારની સવારે શ્રીમદ ભગવદ ગીતાનો ક્લાસ એટેન્ડ કરવો બહુ મોટી વાત છે। યસ, મોના માતાજી, વેલકમ। हरे कृष्णा, सादर प्रणाम। दंडवत प्रणाम माताजी, वेलकम।
કોઈ બીજું નવું કોઈ જોડાયું છે? ચાલો. બેલા શાહ માતાજી, હરે કૃષ્ણ, વેલકમ. હિરલબેન હરે ઓઝા માતાજી, હરે કૃષ્ણ. કૃષ્ણ. તમારી હરે તબિયત કૃષ્ણ. કેવી છે? હિરલબેન ઓઝા માતાજી, હરે કૃષ્ણ. ઓલ વેલ? સારું છે. સારું છે ને? સારી છે, સારી છે. વેરી ગુડ. ખૂબ સરસ. ખૂબ ખૂબ પ્રાર્થના કરીએ છીએ અમે કે જલ્દીથી તમે સરસ નોર્મલ થઈ જાઓ અને બધી પીડાઓમાંથી મુક્ત થઈ જાઓ. જલ્દીથી તમારી દવાઓ બધી ઓછી થઈ જાય અને સરસ ભગવાનની ભક્તિમાં પાછા આવી જાઓ. ધન્યવાદ. કર્મયોગની આપણે ચર્ચા કરી રહ્યા છીએ અને પેલો અધ્યાય પૂરો કર્યો. તમને બધાને ખ્યાલ છે પેલો અધ્યાયની અંદર સૈન્ય નિરીક્ષણ થયું, શંખનાદ થયો અને અર્જુનનો વિષાદ યોગ એટલે કે અર્જુનના યુદ્ધના કરવાના 5 કારણો. કયા કયા વિક્રમી પ્રભુ? અર્જુનના યુદ્ધના કરવાના 5 કારણો. પાપનો ભય, આપનો જે પછી કુટુંબિક પરંપરા, કૌટુંબિક પરંપરાનો નાશ, અનિર્ણયતા, અનિર્ણયતા, કરુણા, કરુણા, કોઈ આનંદ નથી, કોઈ આનંદ નથી. 5. બરાબર, ખૂબ સરસ પ્રભુ. તો 5 કારણો અર્જુને આપ્યા પેલા અધ્યાયના 4, બીજા અધ્યાયના 6 શ્લોકમાં મળીને 5. અચાનક જ પ્રશ્ન આવી ગયો તો વિક્રમી પ્રભુ આમ હેપતાઈ ગયા કે આ પ્રશ્ન ક્યાંથી આવી ગયો ભૂલાઈ છે. ગયા પ્રભુજી. હું સમજી ગયો, મને ખબર પડી ગઈ કે અચાનક જ પ્રશ્ન આવી ગયો તો બરાબર ભૂલાઈ ગયું શું કહેવાનું હતું, ક્યાંથી. મને સાચી વાત છે, થાય એવું. ઓકે, તો પેલા અધ્યાયમાં આટલી ચર્ચાઓ કરી અને આપણે બીજા અધ્યાયમાં આવ્યા. બીજા અધ્યાયમાં ભગવાને અર્જુનના 5 પ્રશ્નના જવાબ આપી દીધા એક સાથે. જેમાં ભગવાને સકામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ, એની સાથે સાંખ્ય યોગ, જ્ઞાન યોગની ચર્ચાઓ અને ભક્તિ યોગની પણ ભગવાને એમાં ટચ કર્યો. પણ બધું એક સાથે પીરસી દેવાના કારણે અર્જુન થોડા કન્ફ્યુઝ થયા. બરાબર. તો ગઈકાલે ત્રીજો અધ્યાયની શરૂઆત થઈ તો અર્જુન, આપણે ગઈકાલે ભણી ગયા કે કર્મ અને કર્મયોગ વચ્ચે શું તફાવત છે. બરાબર. આપણે એ પણ જોયું કે કાર્ય કર્મ અને કર્મયોગ વચ્ચે શું તફાવત છે. ગઈકાલે તમે હાજર હતા ને? ના હોય તો ગઈકાલનો વિડીયો આજ તમે લોકો જોજો. આજે મને લાગે લોકો બધા સૂતા લાગે છે. બહુ ઓછી સ્ટ્રેન્થ છે. રવિવારની આનંદ પાછો કાલથી લેવલ 1 ચાલુ થવાનો છે. એટલે બધાને એવું છે ને 1 દિવસની બ્રેક લઈ લઈએ, આજે આરામ કરી લઈએ. પાછું કાલથી તો 18 દિવસ છે જ. પણ ભક્તિમાં ક્યારે રજા હોતી નથી. Never. ભગવાનના ભક્ત માટે બધા વાર સરખા હોય છે. સોમવાર હોય, મંગળવાર હોય, બુધવાર હોય, બધા દિવસો એના માટે સરખા હોય છે. દિવાળી હોય કે જન્માષ્ટમી હોય, બરાબર. ભૌતિક લોકોના જીવનમાં રજાઓ આવે, મોડા ઉઠવાના દિવસો આવે, પણ ભગવાનનો જે ભક્ત છે એના માટે બધા દિવસો સરખા છે. અને રોજ સવારે 4 વાગે જ ઉઠવાનું છે, રોજ 4 વાગે સ્નાન કરવાનું છે, રોજ મંગલા આરતી કરવાની, રોજ ભગવાનના નામનો, પવિત્ર નામનો જપ કરવાનો, ભગવદ્ ગીતા ભાગવતમનો ક્લાસ એવરી ડે. ઉલટાનો ભગવાનનો ભક્ત જે દિવસે રજા હોય એ દિવસે વધારે બિઝી હોય. એનો લક્ષણો છે ભગવાનના. કારણ કે ભગવાનનો ભક્ત છે એ સમયની શોધમાં હોય છે કે ક્યારે એને આવો સમય મળી જાય રજાનો, કે જે દિવસે એને ભૌતિક એટેચમેન્ટ ઓછું હોય. મતલબ જોબ, બિઝનેસ માંથી એને ક્યારે ફુરસત મળી જાય કે હું વધુમાં વધુ ભગવાનનું નામ લઉં, વધુમાં વધુ ભગવદ્ ગીતા ભાગવતમને સમજવાની કોશિશ કરું. તો આપણે પણ આવા ભગવાનના ભક્તો પાસેથી ગુણો કેળવવા જોઈએ આપણા જીવનની અંદર. તમારા બધામાં તો છે એટલે તમે રવિવારની સવારે સવારે જોઈન થયા છો. હરી બોલ, થેન્ક યુ. તો કર્મયોગની આપણે ચર્ચા કરી રહ્યા છીએ અને અર્જુન આ અધ્યાયની શરૂઆતમાં ભગવાનને પૂછે છે, ભગવાન મારે શું કરવાનું છે? ત્યાગમાં આગળ વધું? તમે બુદ્ધિયોગને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનો તો મને યુદ્ધમાં શું કામ પ્રેરો છો પ્રભુ? અર્જુન કન્ફ્યુઝ છે. બુદ્ધિયોગ એટલે કે જ્ઞાન યોગ અને કર્મયોગ એટલે કે એક્શન. બરાબર. અર્જુન કન્ફ્યુઝ છે, સમજી નથી શકતા કે ભગવાન એને સમજાવવા માંગે છે કે જ્ઞાન દ્વારા કર્મની શરૂઆત કરવાની વાત છે. એટલે આ અધ્યાયની અંદર ભગવાન અર્જુનના દ્વારા પૂછાયેલો પ્રશ્ન કે ભગવાન જ્ઞાન યોગમાં આગળ વધવાનું કે કર્મયોગમાં? તો આ અધ્યાયમાં ભગવાન આખા અધ્યાયમાં કર્મયોગની ચર્ચા કરશે. અર્જુનના મનમાં રહેલા ડાઉટ, હજી પરંપરાનો નાશ, મને કોઈ આનંદ નથી, આ જ બધી જે પ્રશ્નોના જવાબનું એક્સટેન્ડેડ વર્ઝન આની અંદર ભગવાન આપે છે.
બરાબર. અર્જુનનું કન્ફ્યુઝનનું કારણ 2.49 શ્લોક આપણે ગઈકાલે જોયો તો દુરેણહિ અવરમ કર્મ બુદ્ધિ યોગાદ ધનંજય. બરાબર, ત્યાંથી આની શરૂઆત થઈ અને અર્જુન કીધું ભગવાન મને કોઈ એક વસ્તુ કહો. મને તો એવું લાગે છે કે તમારા ઉપદેશો દ્વિઅર્થી હોય. ક્યાંક તમે એમ કહો છો બુદ્ધિયોગનો ઉપયોગ કરો, ક્યાંક તમે એમ કહો છો અર્જુન ઉભો થાને તો યુદ્ધ કર. મને સમજાતું નથી મારે શું કરવું જોઈએ. બરાબર, એકમ વદ, ભગવાન મને એક કહો. ત્યાગના માર્ગ ઉપર ચાલવું જ્ઞાનના માર્ગમાં, કે પછી કર્મના માર્ગ ઉપર ચાલવું ભક્તિ યોગ વાળા રસ્તા ઉપર, મારે શું કરવાનું છે? ત્યારે ભગવાન અર્જુનને નિષ્કામ કર્મયોગ નું જ્ઞાન આપે છે 3 થી લઈને 9 શ્લોકની અંદર. ભગવાન કહે છે અર્જુન, 2 રસ્તા છે, જ્ઞાન યોગેન સાંખ્યા નામ, કર્મ યોગેન યોગી નામ. બરાબર, આત્મ સાક્ષાત્કાર કરવાના 2 રસ્તા છે. લોકો આ 2 રસ્તા દ્વારા મને સમજવાની કોશિશ કરે છે. ઘણા બધા લોકો એવું માને છે કે આ 2 રસ્તા જુદા જુદા છે, જ્ઞાન માર્ગ અને કર્મ માર્ગ, એ 2 જુદા જુદા છે એવું માનતા હોય છે. બરાબર, તો ખરેખર જે જ્ઞાન યોગ છે ભગવાનની સેવામાં લાગવો જોઈએ, પણ જો કોઈ જ્ઞાન યોગ છે ખાલી સાંખ્યના દ્રષ્ટિએ જો માનતો હોય તો એ રસ્તો છે બહુ અઘરો છે. અને કર્મયોગ એટલે કે ભગવાનની પ્રસન્નતા માટે કર્મ કરવું, ભક્તિ કરવી, એ રસ્તો બહુ સરળ છે, જેની તફાવત આપણે ગઈકાલે ભણ્યા. અને ભગવાને કહ્યું કે ભાઈ કર્મનો સમૂળગો પ્રારંભ ના કરીએ, ન તો કર્મ ફળની મુક્તિ મળે, ના તો કર્મ તો કરવું જ પડશે. ભગવાન કે એવું નથી તમે કર્મની શરૂઆત નહીં કરો તમે છૂટી જવાના છો. બરાબર, તમે ઘર પરિવાર સંસાર છોડી અને તમને એમ થાય કે હું ગુફામાં જઈને બેસી જાવ, સાધુ બની જાવ, બાવા બની જાય આપણે, તો એનાથી તમને કર્મના બંધન ભગવાન કે છોડશે નહીં, એમાં તો તમને ફસાયેલા રહેવાના છો. આપણે ગઈકાલે વાત કરી, કારણ કે જગતની અંદર એક પણ પ્રકારનું કાર્ય છે પાપથી પ્રભાવિત ના હોય એવું શક્ય ના બને. બરાબર, એટલે ભગવાન કહે છે પ્રત્યેક વ્યક્તિએ ભૌતિક પ્રકૃતિના ગુણો, સત્વગુણ, રજોગુણ ને તમોગુણથી વિવશ થઈને કર્મ કરવું પડશે. અર્જુન, તું ક્ષત્રિય છો, તું એમ કહેશ કે હું જંગલમાં જતો રહું, ભીખ માગી લઈશ, પણ અર્જુન, ક્ષત્રિયના ગુણ હોવાના કારણે ત્યાં જઈને પણ જ્યારે મુશ્કેલી પડશે ત્યારે ત્યાં પણ તો યુદ્ધ કરી બેસવાનું છે. બરાબર, તો ભગવાન અર્જુનને મિથ્યાચારી બનવાની ના પાડે છે. તારામાં જે ગુણ છે એ મુજબ કાર્ય કર, તું જે આશ્રમમાં છો એ મુજબ કાર્ય કર, ઢોંગી બનવાની જરૂર નથી. બરાબર, કારણ કે બહારથી તો કર્મેન્દ્રિયોને કાબુમાં રાખીએ પણ મનમાં ઇન્દ્રિયના વિષયો ચિંતન થશે. ભગવાન કે મિથ્યાચાર ઉચ્ચેત, ભગવાનને આવા ઢોંગી બિલકુલ પસંદ નથી. બરાબર, એકચ્યુઅલી આ કર્મયોગ વાળું જે ચેપ્ટર છે એ કર્મયોગનું બેઝિક વર્ઝન છે. અહીંથી 5મા અધ્યાયમાં જાશું તો કર્મયોગનું થોડુંક એડવાન્સ વર્ઝન મળશે, અને ત્યાંથી જયારે આપણે 7 થી લઈને 12મા ચેપ્ટરમાં જઈશું, બરાબર, ત્યાં કર્મયોગનું એડવાન્સ ફોર્મ એટલે કે ભક્તિ યોગ તમને ત્યાં પ્રાપ્ત થશે. એટલે આ એકદમ બેઝિક વર્ઝન છે કર્મયોગનું. એટલે ભગવાન આ અધ્યાયની અંદર અર્જુનને કહે છે, આપણે જોયું હમણાં કે યજ્ઞ કરવા જોઈએ, દેવી દેવતાઓને પ્રસન્ન કરવા માટે તારે યજ્ઞ કરવા જોઈએ, કારણ કે આમાં એ બધી ચર્ચા છે. હવે આગળ તમે જોશો 7 થી લઈને 12, એમાં ભગવાન એવું નથી કહેતા કે તારે દેવી દેવતાઓને પ્રસન્નતા માટે યજ્ઞ કરવો જોઈએ, વિષ્ણુની પ્રસન્નતા માટે કરવો જોઈએ, એવું નથી કહેતા. ત્યાં ડાયરેક્ટ એમ કે છે મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કરું, યત કરોસી યજ્ઞાસી યજ્જો શુદ્ધદાતિ યત તત કરુશું મદ અર્પણ, બધું મને અર્પણ કર, યત તપસ્યસી કોંતય તત કરુશું મદ અર્પણ, મને અર્પણ કરવાની વાત. કારણ કે આ બેઝિક વર્ઝન છે ને, એટલે ભગવાન કર્મકાંડ ને રિલેટેડ જ્ઞાન આપી રહ્યા છે અર્જુન. બરાબર, એમાંથી ધીમે ધીમે કર્મકાંડ થી ઉપર ઉઠાવી અને નિષ્કામ કર્મ તરફ લઈ જાય છે. હવે કોઈ મનુષ્ય જો મિથ્યાચારી ભગવાન બનવાની ના પાડે છે ને ભગવાન કહે છે એના કરતા તો છે ને કર્મેન્દ્રિયોને મન દ્વારા થોડું નિયંત્રિત કરો, અનાસક્ત થઈ અને કૃષ્ણ ભાવના વૃત્તમાં કર્મ કરો, વધારે ચડિયાતો છે આપણે જોયું. અને એ મુજબ જ ભગવાને આશ્રમની વ્યવસ્થા આપી. બરાબર, વર્ણાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થ, સંન્યાસ આશ્રમ શું કામ આપ્યું છે? એટલા માટે શુદ્ધિકરણની પ્રોસેસ માટે આપ્યો છે. બરાબર, બાકી આપણે આમ જોઈએ તો આમ તો ઓરિજિનલ આપણા મનુષ્ય જીવનનો ગોલ શું છે? બ્રહ્મચારીમાંથી સીધું સંન્યાસ આશ્રમ અને ભગવત પ્રાપ્તિ. ઓરિજિનલ તો આ આપણો ગોલ છે. સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. બરાબર, સંન્યાસ આશ્રમ. પણ ભોગ ભોગવવાની કામનાથી આપણા જગતમાં આવ્યા હોવાના કારણે, આપણા ઇન્દ્રિય ઉપર આપણો સંયમ ના હોવાના કારણે, બરાબર, ભગવાને આ 4 વ્યવસ્થા આપણને આપી છે. બ્રહ્મચારીમાંથી ગૃહસ્થમાં જઈ ઇન્દ્રિયોને બરાબર જે ભોગ કરવાનો હોય ભોગ કરી, અને એ પણ વૈદિક મર્યાદામાં રહી, અને પછી ધીમે ધીમે વાનપ્રસ્થમાં જઈને એમાંથી વિરક્ત થોડું ડિટેચ થવાની કોશિશ કરતા કરતા સંન્યાસ આશ્રમમાં પ્રવેશ કરીએ. આ ગઈકાલે આપણે ભણી ગયા.
બરાબર. એટલે ભગવાન કહે છે તું તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધારે સારું છે. નિયત એટલે પ્રિસ્ક્રાઇબ ડ્યુટી, બ્રાહ્મણની પ્રિસ્ક્રાઇબ ડ્યુટી, ક્ષત્રિયની પ્રિસ્ક્રાઇબ ડ્યુટી, વૈશ્યની અને શૂદ્રની, આ બધાની પ્રિસ્ક્રાઇબ ડ્યુટી શાસ્ત્રોની અંદર આપી છે. એને કહેવાય નિયત કર્તવ્ય કર્મ. ભગવાને કીધું અર્જુન તું કર તારું નિયત કર્તવ્ય, કારણ કે કર્મ તો કરવું પડશે અર્જુન. તું અહીંયા નહીં કરતો જંગલમાં જઈશ ને ભીખ માંગીશ, એ પણ કર્મ છે. તે કીધું ને હું જંગલમાં જઈને ભીખ માંગીશ. ભગવાન અર્જુનને ના પાડે છે. બરાબર. અને આગળ ભગવાન કહે છે યજ્ઞ અર્થાત કર્મણો નેત્ર, કર્મ કર પણ કેવી રીતના તું કર, નિયત કર્તવ્ય કર્મ કર. આપણે પણ બરાબર ગૃહસ્થ છીએ તો આપણે પણ આપણું નિયત કર્તવ્ય કર્મ કરીએ, પણ કેવી રીતના, તો કે યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર. જેમ અર્જુનને એનું નિયત કર્તવ્ય ક્ષત્રિય હતો, આપણે ગૃહસ્થ છીએ બરાબર, અને આપણે જે આશ્રમમાં છીએ એ આપણી પ્રિસ્ક્રાઇબ ડ્યુટી કરીએ, પણ કેવી રીતના, તો કે યજ્ઞ અર્થાર્થ વિષ્ણુ પ્રીત્યાર્થે, કૃષ્ણની પ્રસન્નતા માટે આપણે કોઈ પણ કર્મ કરવું જોઈએ. એટલા માટે આપણે સવારથી લઈને રાત સુધી આપણે આજે કેટલા લોકો મંગલા આરતીમાં હાજર હતા? હાથ ઊંચો કરો. હું હતો હાજર એટલે હું હાથ ઊંચો કરું છું. કેટલા લોકો હતા? બોલો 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 બોલો. ચાલો કમ ઓન ફાસ્ટ, રેઝ યોર હેન્ડ. કેટલા હાથ ઊંચા થયા ખ્યાલ નથી આવતો મને. માત્ર 9, 10 પાર્ટિસિપન્ટ તો ઘણા હતા સવારે. બીજા મને લાગે બિઝી લાગે છે કે લેટ આવ્યા હતા તમે લોકો. વેરી ગુડ. તો મંગલા આરતી શું કામ કરવી જોઈએ? બરાબર. કારણ કે આ જે યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર, લોકો એમ કર્મ બંધન વાળો જે પ્રેક્ટિકલ ભગવાન અહીંયા આપે છે ને, એની શરૂઆત સવારે અર્લી મોર્નિંગ થી થાય. અને એ પ્રેક્ટિસ આપણને પ્રભુપાદે શીખડાવી છે. મેં તમને વારંવાર કહ્યું છે જયારે તમે મંગલા આરતી કરો તો ઓટોમેટિક તમારું રાતનું સુવાનું છે એ વહેલું થઈ જશે. બરાબર. અને રાત્રે સૂતી વખતે તમારી ચેતના શું હશે? તો કે મારે મંગલા આરતીમાં ઉઠવાનું છે. તો સુવાનું કોના માટે થશે? ભગવાન માટે, સેવા માટે. કારણ કે મારે વહેલું ઉઠવું હોય તો મારે વહેલું સોવું પડશે. ઓટોમેટિક તમારું રાતનું જમવાનું છે એ ઘટી જશે. તમે હેવી ફૂડ રાત્રે લેતા બંધ થઈ જશો. ઓલમોસ્ટ રાતનું જમવાનું નેલ થઈ જતું હોય છે. મોટા ભાગના ભક્તો આપણા વૈષ્ણવો જે સવારે 3 વાગે 3:30 વાગે ઉઠતા હોય એ રાત્રે ફૂડ લેતા નથી. થોડું દૂધ કે એવું લે, થોડું ફ્રૂટ લઈ લે, નથી લેતા. શું કામ? તો કે સવારે ઉઠાય નહીં બરાબર, અથવા ઉઠીએ તો બધું ગળે આવે બરાબર, જપમાં મન ના લાગે, મજા ના આવે, એસિડિટી થાય. તો હવે સાંજનું જમવાનું સ્કીપ કર્યું કોના માટે? અથવા તો દૂધ કે એવું લીધું કોના માટે? ભગવાનની સેવા માટે. બરાબર. બપોરે બરાબર જમશું. શું કામ? તો કે રાત્રે બરાબર કે ભૂખ ના લાગે. બપોરે પેટ ભરીને જમશું. શું કામ? તો કે રાત્રે જમવાનું નથી. રાત્રે શું કામ નથી જમવાનું? તો કે સવારે વહેલું ઉઠવાનું છે મંગલા આરતી માટે, એટલે બપોરે જમશું આપણે. બરાબર. તો આ રીતના સવારની મંગલા આરતી ખાલી એક તમે રેગ્યુલર કરતા થઈ જાઓ, એવરી ડે તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠતા થઈ જાઓ. તો સવારે ઉઠીને સ્નાન કોના માટે કરવાનું? મંગલા આરતીમાં જવું છે એટલા માટે, ભગવાન માટે. બરાબર ને? તો એક એક વસ્તુ જે છે સવારથી લઈને રાત સુધીની જેટલી પણ દિનચર્યા છે કેવી થઈ જશે? યજ્ઞ અર્થાત કર્મણો થઈ જશે ઓટોમેટિક. એટલે પ્રભુપાદે આ જે પ્રોસેસ આપી છે આપણને બધાને, સાયન્ટિફિક પ્રોસેસ છે. ભગવદ્ ગીતા ને આપણે જીવીએ છીએ. ખાલી આપણને શ્લોક આવડતા હોય એવું નથી. દિવસમાં 3 વાર આપણે બોલીએ છીએ યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકો એમ કર્મ બંધનો યજ્ઞ શિષ્ટાશીનો સંતો મુચ્યંતે સર્વ કિલ વિશે પૂછો તો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠતા ના હોય. પત્રમ પુષ્પમ ફલમ તો એમ બોલીએ પણ ભગવાનને ભોગ ના લગાડતા હોય તો એનો કોઈ મતલબ નથી. એટલે પ્રભુપાદે આપણને આ જે આપ્યું છે મોર્નિંગ સેશન, બહુ મહત્વનું છે. તમારે બધાએ આવવું જોઈએ મોર્નિંગ સેશનમાં, અને ખરેખર ખૂબ આનંદ આવે. બ્રહ્મ મુહૂર્તમાં એકવાર ઉઠો તો ખરી. સાયન્ટિફિક પ્રૂવ થયું છે કે જે લોકો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે એની હેલ્થ સારી રહે. આપણા બાપ દાદાઓ તમે જોવો ને, જે આપણા બાપ દાદાઓ બધા કહેવાય કે દી હાથવાનો સમય ખબર ને, સંધ્યા ટાઈમ થાય ની પેલા જમી લેતા એ લોકો બરાબર. અને અંધારું થાય ત્યાં તો લોકો સુઈ જતા. મતલબ 8, 8:30 ની આસપાસ તો કમ્પ્લીટ બંધ બરાબર. અને સવારે ઉઠી જાય 4 વાગે. મને હજી યાદ છે હું મારા મામાની ઘરે જતો તો મારા નાના
અમે જઈએ જનરલી, અમારી ઘરે સુવાનો ટાઈમ ત્યારે 9, 9:30, 10 નો હતો, પણ મામાની ઘરે જાય તો મામાની ઘરે 8 વાગે તો દરવાજા બધા બંધ થઈ જાય, લાઇટો બંધ થઈ જાય 8 વાગે, બધા સુઈ જાય. અને સવારે 3:30, 4:45 વાગે નાના ઉઠી જાય, બરાબર, અને સ્નાન કરતા હોય ને ભજન ગાતા હોય. સવારમાં વૈષ્ણવ ભજન હતો તેને કહીએ, નરસિંહ મહેતાના ભજનો, શ્રીરામ જયરામ બધા સાંભળતા હોય. અમે ઉઠી જાય એટલે મોટા મોટા અવાજે ત્યાં 4 વાગ્યામાં કીર્તન કરતા હોય. તો આ કહેવાનો મતલબ મારો એ છે કે આપણા બાપ દાદાઓ બહુ કેવાય બુદ્ધિશાળી હતા. એ ઓલરેડી મોર્નિંગ પ્રોગ્રામ કરતા હતા આ બધી વસ્તુ. અને આપણે બધા 9 વાગે ઉઠવાનું, 10 વાગે ઉઠવાનું, કઈ આપણું તો કોઈ ટાઈમ ટેબલ નથી. અને એના કારણે જ આ લાઇફસ્ટાઇલ ડિઝીઝની સંખ્યા વધતી જાય છે. તમને ખબર છે, ડાયાબિટીસ, બીપી, આંતરડામાં રહેલા ચાંદા, મોટા ભાગના બધા જ કેન્સરો, બરાબર, એના સિવાયની લગભગ જેટલી માનસિક બીમારીઓ, સાયકોલોજીકલ કન્ડિશન, પેટની જેટલી પણ બીમારી થાય એમાં હાઇપર એસિડિટી હોય, કબજિયાત હોય, અપચો હોય, આ બધી જ બીમારીઓ, આનું એકમાત્ર કારણ છે લાઈફસ્ટાઈલ. આપણે આપણી લાઈફસ્ટાઈલને ડિસ્ટર્બ કરી છે એટલે આ બીમારીને આપણે ઇન્વાઇટ કરી છે. ખાલી એક લાઈફસ્ટાઈલ સુધારીએ, તમે આયુર્વેદિક ડોક્ટર હોય એને પૂછજો કે ખાલી એક લાઈફસ્ટાઈલ જો સુધારીએ ને, મોટા ભાગની બીમારીમાંથી આપણે બહાર નીકળી જાય. તો આ પ્રોગ્રામ બહુ સાયન્ટિફિક છે. મંગલા આરતીમાં ઉઠવું, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું, વહેલું સૂવું, વહેલું ઉઠવું, બરાબર, રાતનું એકદમ લાઇટ લેવું, શાસ્ત્રમાં લખેલું છે ને, ઇવનિંગનું ભોજન એકદમ લાઇટ લેવું જોઈએ, ડાયજેસ્ટ ના થાય. બપોરે વ્યવસ્થિત જમવું જોઈએ, બ્રેકફાસ્ટ ભરપૂર લેવો જોઈએ, સવારે નાસ્તો લેવો જોઈએ. શાસ્ત્રમાં આનો ઉલ્લેખ છે, આયુર્વેદ શાસ્ત્રની અંદર. તો આ એક વૈજ્ઞાનિક પ્રોસેસ છે. અને તો ઓટોમેટિક યજ્ઞ અર્થાત કર્મનો અન્યત્ર થઈ જશે અને કર્મનું બંધન નહીં થાય. આ બધી ચર્ચા આપણે ગઈકાલે કરી છે. અને ભગવાન અલગ અલગ યોગ સોપાન આપણને સમજાવે છે. અને પ્રભુપાદ આપણને એડવાન્સ યોગ સોપાન તરફ આપણને લઈ ગયા છે. ખૂબ કૃપાળુ આપણા આચાર્ય, કે આપણને પશુ જીવનમાંથી કર્મકાંડ, સકામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ, જ્ઞાન યોગ, અષ્ટાંગ યોગ, આ બધું આપણને સ્કીપ કરાવીને સીધું ઓરિજિનલ જે ગોલ છે, વૈદેશ સર્વેર અહમ એવ વેદ્યો, કૃષ્ણને જાણવા ઓરિજિનલ ગોલ છે, આપણને ડાયરેક્ટ ત્યાં ભક્તોના સંઘમાં મૂકી દીધા. બરાબર ને? આવું થયું ને, ડાયરેક્ટ જ લેવલ 1 ની લિંક આપણને આપી દીધી ઓનલાઈન. કેટલા બધા કૃપાળુ છે, વિચાર કરો કે આપણે મંદિરે જવું ના પડે, પ્રવચન સાંભળવા જવું ના પડે, બરાબર, અને ઘેર બેઠા બેઠા આપણે પ્રવચન સાંભળી શકીએ. કોઈ પૈસા નહીં, કોઈ ફી નહીં. નામનિષ્ઠા પ્રભુ કેટલા કૃપાળુ છે કે આપણે જ્યાં બેઠા છે ત્યાં બેઠા બેઠા રોજ ભગવદ ગીતા, ભાગવતમ ઉપર ચર્ચા કરી શકીએ, પ્રશ્ન પૂછી શકીએ એકાબીજા, બરાબર. કેટલું બધું સવારથી લઈને મોર્નિંગ સેશન આપણને આપ્યું ઓનલાઈન. તો આપણે જરૂરથી એનો સહભાગી બનવું જોઈએ એની અંદર. અને ભગવાને પછી યજ્ઞ વિશેની વાત કરી, કારણ કે આ જે કર્મ યોગને રિલેટેડ છે. એટલે ભગવાન કહે છે યજ્ઞ કરવા જોઈએ, બરાબર. દેવોને ઉત્પન્ન કર્યા, દેવો યજ્ઞથી ખુશ રહેશે, યજ્ઞ દ્વારા દેવતાઓ પ્રસન્ન થશે, તો તમારા બેનો રિલેશનશિપ સારા રહેશે દેવતાઓ અને માનવો વચ્ચે, તો દેવતાઓ તમારી બધી જરૂરિયાત પૂરી પાડશે. આવું શું કામ કે છે આ ચેપ્ટરની અંદર? તો કે આ અધ્યાય કર્મયોગનો છે, એટલા માટે આ અધ્યાય કર્મયોગનો છે. જ્યારે આગળ ભક્તિ યોગની વાત આવશે ત્યારે ભગવાન આ વાત નથી કરવાના. ત્યારે ભગવાન સીધું જ કહેશે મારા માટે કરો, જે કંઈ કરો એ મારા માટે કરો. અહીંયા ભગવાન કહે છે દેવતાઓને પ્રસન્ન કરો, બરાબર. બે અલગ અલગ ટીચિંગ્સ તમને લાગે, બે વિરોધી વસ્તુ તમે લાગે. તમે ભક્તિ શાસ્ત્રમાં આવશો તો હજી વધારે ઊંડાણપૂર્વક આ જ ટોપિકની ત્યાં ચર્ચા થાય છે કે ભગવદ ગીતામાં બે અલગ અલગ તમને ટીચિંગ્સ લાગે ભગવાનની. એક બાજુમાં ભગવાન એમ કે છે કે દેવતાઓને પ્રસન્ન કરો, બરાબર, યજ્ઞથી દેવતાઓ પ્રસન્ન થશે અને તમારા બેનો કહેવાય કે જો રિલેશનશિપ સારા થશે તો તમને બધી જરૂરિયાતો પૂરી કરશે. હવે આગળ 9મા અધ્યાયમાં આવશે યામતિ દેવવ્રતા દેવાન પિતૃયાતિ, પિતૃ દેવતાની ભક્તિ કરશો ત્યાં કરશો તો નહીં કરો, અવિધિપૂર્વકમ છે. ભગવાન તો ડાયરેક્ટ કહી દેશે ના ના, એ અવિધિપૂર્વકમ. શું કામ? કારણ કે નોલેજની હાઈટ વધી ગઈ. ભગવાન જોવે છે કે સામે કયો વર્ગ છે. લેવલ 1 ની અંદર તમે આવો તો પેલા 6 અધ્યાય સુધી એવો વર્ગ હોય કે જે કર્મયોગ સાંભળી અને ભાગી જાય. તો એ વર્ગ માટે એટલું પૂરતું છે કે ભાઈ તમે પ્રિસ્ક્રાઇબ ડ્યુટી કરો, તમારી નિયત કર્તવ્ય કર્મ. પછી જે વર્ગ આગળ ટકી રહે 9મા અધ્યાય સુધી, એને ભગવાન એડવાન્સ નોલેજ આપે. આજ પ્રચારનું પણ આ જ સિદ્ધાંત છે. તમે જોશો ને, બરાબર, જેટલા પણ આપણા વૈષ્ણવો, સંન્યાસીઓ, મહારાજ આપણે લેક્ચર આપતા હોય તો ઘણી વાર તમને એમ થાય એક પ્રશ્નના બે અલગ અલગ જવાબ તમને મળે.
શું કામ આવું થાય? તો ઓડિયન્સ કઈ સ્ટેજમાં છે એના ઉપર. 5મા ધોરણ વાળી જો હોય ઓડિયન્સ, તો એના 5મા ધોરણ સુધીના જેને મેથેમેટિક્સ શીખડાવવાનું હોય, ટીચરને તો 12મા સુધીનું મેથેમેટિક્સ આવડતું હોય, પણ સામે પબ્લિક જે છે બરાબર, ધારો કે 5મા ધોરણની હોય તો એને 12માનું શીખડાવવાની જરૂર નથી, એને સાઇન થીટા કોસ થીટા અને બધું એને 5મા ધોરણ 4થા ધોરણ સુધી શીખડાવવાનું. એટલે ભગવાન આ કર્મયોગ વાળા 3જા ચેપ્ટરની અંદર અહીંયા દેવોને પ્રસન્ન કરવાની વાત એટલા માટે કરે છે. ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય, કારણ કે એ યજ્ઞ શિષ્ટાશીને સંતો મુચ્યંતે સર્વ કિલ્બી છે. ભોગ લગાડવાની વાત થઈ, બરાબર. અને વેદની અંદર પણ આ શ્લોક છે, આહાર શુદ્ધો સત્વ શુદ્ધો ધ્રુવ સ્મૃતિ સર્વગ્રંથિના અભિપ્રમુક્ષાય. મહાકુંભની અંદર આપણું ઇસ્કોન એવરીડે 1 લાખથી લઈને 1.25 લાખ લોકોને જમાડે છે એવરીડે. હિઝ હોલીનેસ રાધાનાથ સ્વામી મહારાજના ડિસાઇપલ ગૌરાંગ પ્રભુ ખૂબ સેવા કરી રહ્યા છે. ઘણી જગ્યાએ આઈઆઈટી બાબા, ફલાણા આઈઆઈટી બાબા બહુ વાયરલ કર્યા છે. હવે આ આઈઆઈટી મુંબઈના જ છે ગૌરાંગ પ્રભુ. બીટેક એમટેક ફ્રોમ આઈઆઈટી મુંબઈ. યુએસએ માં ભણવા માટેની એને મળી સ્કોલરશીપ, બરાબર. અને એકદમ એડવાન્સ સ્ટુડન્ટ હતા, હાઈલી ક્વોલિફાઈડ પર્સન. ક્યાંય હાઇલાઇટ નથી કરતા એને મીડિયા. શું કામ? બરાબર, ખરેખર એને હાઇલાઇટ કરવા જોઈએ ને માણસ. કે ભગવાનના ભક્ત દિવસ રાત જાગીને બરાબર બધા માટે રસોઈ બનાવે છે, બરાબર. અલગ અલગ વેરાયટી છે, એમાં રોટલી છે, દાળ છે, સબ્જી છે, રાઈસ છે અને હલવો છે. આ રોજનું મેનુ છે ત્યાં. રોજ ભક્તો બનાવે, દિવસ રાત મહેનત કરે છે. તો એ આઈઆઈટીએન તો ખરેખર આઈઆઈટીએન બાબા તો આ છે. લાખો લોકોને જમાડે છે મહાકુંભની અંદર, ભગવાનની ભક્તિ કરે છે, લોકોનો ઉદ્ધાર કરે. કારણ કે વેદોમાં આપ્યું છે કે જે ભગવાનને ભોગ લાગેલી વસ્તુ હોય એ શુદ્ધ થાય છે. અને આ વસ્તુ ખાવાથી શું થાય? ધ્રુવ સ્મૃતિ સ્મૃતિર્લબ્ધા, ચેતના છે એ શુદ્ધ થાય છે, બરાબર. તો આ કામ કરે છે, બહુ મોટું કામ છે, બરાબર ને. લોકો ત્યાં કહેવાય ગંગાજીમાં ડૂબકી મારવા તો જાય છે, પણ એનું પરમેનન્ટ ચેતનાની શુદ્ધિકરણનું કામ પ્રસાદ કરે છે, ભગવાનના ભક્તોનો સંગ કરે છે. બાકી આપણે કહીએ છીએ ને કે લોકો ગંગા સ્નાન કરીને આવે, પાછા ઘરે આવે તો હતા એવા ને એવા. શું કામ? પાપ કરવાની વૃત્તિ જાતી નથી. તો વૃત્તિ પણ નીકળી જાય એના માટેનું કાર્ય આવા ભગવાનના મહાન ભક્તો ત્યાં બેઠા બેઠા કરી રહ્યા છે, બરાબર. મીડિયા હાઇલાઇટ કરે છે? નથી કરતું, બરાબર. તો આ ફાલતુ લોકોને હાઇલાઇટ કરતા હોય જેનો કોઈ મતલબ નથી. તો આમે જનરલી કળિયુગમાં એવું જ છે, અસુરો અને આવા કહેવાય નકામા લોકોનો જ પ્રચાર થાય. બધા દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે. અન્નાદ ભવતી ભૂતાની પર્જન્યાદ અન્ન સંભવ. આપણે ગઈકાલે જોયું. પ્યોર વેજીટેરિયન ની વાત અહીંયા ભગવાન કરી રહ્યા છે, અને યજ્ઞ ચક્ર ની વાત કરી રહ્યા છે, બરાબર. અને આ યજ્ઞ ચક્ર વેદોમાં આપ્યું છે, વેદ ભગવાન દ્વારા આવ્યા છે. એવું નથી કે કોઈ નવરા બેઠા તને લખી કાઢ્યા છે, બરાબર. તો આ યજ્ઞ ચક્ર ભગવાન દ્વારા વેદ આવ્યા, વેદમાંથી તમને બધું શીખવા મળ્યું. વેદ છે અલ્ટિમેટલી જ્ઞાનનો સોર્સ છે. તમે ને હું જે કઈ જોબ કરીએ છીએ, બિઝનેસ કરીએ છીએ, કુકિંગ કરીએ છીએ, વોટ એવર, જે કઈ પણ કાર્ય કરવામાં આવે એનો જ્ઞાનનો ઓરિજિનલ સોર્સ વેદ છે, બરાબર. તો એમાંથી શીખીને આપણે જે કઈ કરીએ છીએ અને એમાંથી આપણે જે કઈ કમાઈએ છીએ, બરાબર, એનું આપણે બલિદાન આપવું જોઈએ દેવતાઓ માટે, ભગવાન માટે. ભગવાન માટે આપીએ તો ડાયરેક્ટ થયું, દેવતાઓને આપીએ તો ઇનડાયરેક્ટ થયું, બરાબર. ભગવાનને ડાયરેક્ટ ઓફર કરો તો દેવતાઓ આપોઆપ પ્રસન્ન થશે, અને તો આપોઆપ દેવતાઓ પ્રસન્ન થાય તો ભૌતિક પ્રકૃતિ આપણને સપોર્ટ કરશે, સારો વરસાદ થાય, અનાજ પ્રાપ્ત થાય, ફૂડ પ્રાપ્ત થાય, અને ભગવાનને ભોગ લગાડીએ. તો આ તો ખાલી એક અન્નની વાત થઈ. એકચ્યુઅલી આ બધી જ વસ્તુમાં સેમ ચક્ર લાગુ પડે છે, યજ્ઞ ચક્ર. ખાલી ભગવાનને આપણે જે ખાઈએ છીએ એના ભોગ લગાડવાની વાત નથી, પણ સવારથી લઈને રાત સુધી જે કઈ કરીએ છીએ એના ભોગ લગાડવાની વાત છે. જે કઈ વોટ એવર, જોબ કરીએ છીએ, બિઝનેસ કરીએ છીએ, પૈસા કમાઈએ છીએ, બધું જ બરાબર એ ભગવાનને ઓફર કરીને લે. હે પ્રિય અર્જુન, જે મનુષ્ય આ યજ્ઞ ચક્રનું પાલન ના કરે પાપી છે, એનું જીવન વ્યર્થ છે, કૃતજ્ઞ છે. ભગવાને આટલું બધું આપ્યું છે, આપણે એની કહેવાય કે ભગવાનનો આભાર પ્રગટ નથી કરતા. આ સુધી ગઈકાલે ચર્ચા કરી, અને હવે અર્જુન ભગવાનને કહે છે કે ભગવાન, હું તો શરીર છું નહીં, આત્મા છું, તમે કીધું એમ. અને બીજું, મારે કોઈ સ્વર્ગલોકની કામના છે નહીં, તો મારે શું કામ યુદ્ધ કરવું જોઈએ? ત્યારે ભગવાન એને હજી કહેવાય એક્ઝામ્પલ આપીને નિષ્કામ કર્મયોગ ઉપર જવા માટેની સલાહ આપે છે. અને ભગવાન કહે છે કે અર્જુન, મને ખબર છે
કે જે મનુષ્ય આત્મામાં આનંદ પામે છે, એનું જીવન આત્મ સાક્ષાત્કાર યુગ હોય ને, એ અંદર જ પૂર્ણપણે સંતોષ પામે, એના માટે કશું કર્તવ્ય કરવાનું રહેતું નથી. એને નિયત કર્તવ્ય કર્મ કરવાના રહેતા નથી. કોને નિયત કર્તવ્ય કર્મ? નિયત એટલે હમણાં આપણે વાત કરીએ એમ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, એની જે પ્રિસ્ક્રાઇબ ડ્યુટી. દેવ મુરારી માતાજી, કઈ તમારો હાથ ઊંચો છે, કઈ પ્રશ્ન છે? હરે કૃષ્ણ. પારસ દેવ મુરારી, હરે કૃષ્ણ. ભૂલથી હેન્ડ રેસ થયો લાગે છે, હેન્ડ ડાઉન કરી દેજો. તો કોના માટે કોઈ કર્મ કરવાનું રહેતું નથી. ભગવાન સમજાવે છે આધ્યાત્મિકતાના શિખર ઉપર જે છે, ભગવાનની પ્રેમ ભક્તિમાં જે ડૂબેલો છે, તેના માટે કોઈ પ્રિસ્ક્રાઇબ ડ્યુટી નથી. સ્વરૂપ સિદ્ધ એને અવસ્થા કહેવામાં આવે છે. એના માટે નિયત કર્તવ્ય કર્મ નથી. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, બરાબર, એની જે પ્રિસ્ક્રાઇબ ડ્યુટી છે કરવાની. તો જ્યાં સુધી આપણે આ લેવલ ઉપર ના પહોંચીએ, બરાબર, સ્વરૂપ સિદ્ધ અવસ્થા, આપણે જ્યાં સુધી આ લેવલ ઉપર ના પહોંચીએ ને, ત્યાં સુધી આપણે કર્મ કરવું પડશે. શરીર માટે, પરિવાર માટે આપણે કર્મ કરતા રહેવું પડશે. બરાબર. નિયત કર્તવ્ય કર્મ કરતો નથી. આ શ્લોક બરાબર સમજજો. આ શ્લોકમાં ભગવાન કહે છે કે કશું કર્તવ્ય રહેતું નથી, મતલબ નિયત કર્તવ્ય કર્મ એનું નથી. નિયત કર્તવ્ય બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રની પ્રિસ્ક્રાઇબ ડ્યુટી. આના સિવાયનું ઉપરનું એક કર્મ છે, જેને કહેવાય અકર્મ. અકર્મ તો કોઈ પણ કન્ડિશનમાં કરવાનું રહે છે. સંન્યાસ લઈ લો, કે સ્વરૂપ સિદ્ધ અવસ્થા પ્રાપ્ત થઈ જાય, કે ઇવન આ શરીર છૂટી જાય, બરાબર, ત્યારે ભગવતધામ જઈએ ત્યારે પણ અકર્મ તો કરવું પડે. બરાબર. એટલે 100% જ્યાં સુધી આપણે કૃષ્ણ ભાવનામૃતમાં ના આવીએ, બરાબર, ત્યાં સુધી આપણે કર્મ કરવું પડે. બરાબર. અને આગળ ભગવાન કહે છે આત્મ સાક્ષાત્કાર પામેલા મનુષ્યને નિયત કર્તવ્ય કર્મ કરવાની જરૂર નથી. જો ફરીથી ભગવાન હજી ઉમેરે છે, નેવ તસ્ય કૃતે નાર્થો ના કૃતે નેહ કશ્ચન. એને પ્રિસ્ક્રાઇબ ડ્યુટી કરવાની જરૂર નથી. ન તો આવું કર્મ કરવાનું એની પાસે કોઈ કારણ હોય છે. કારણ કે એને કઈ આવા જે કઈ પ્રિસ્ક્રાઇબ ડ્યુટી કરીને, બરાબર, એમાંથી એને કઈ મેળવવાનું હોતું નથી. વળી અન્ય જીવાત્મા ઉપર નિર્ભર રહેવાની પણ એને જરૂર નથી. એ સંપૂર્ણ સ્વતંત્ર હોય છે. આ ટાઈપના જે લોકો છે, એ સંપૂર્ણ ભગવાન ઉપર અતૂટ શ્રદ્ધા હોવાના કારણે, સતત પ્રભુના ધ્યાનમાં લાગેલા હોવાના કારણે, બરાબર, એને કોઈ ચિંતા નથી. રહેવાની, ખાવાની, પીવાની, સુવાની કોઈ ચિંતા નથી. આપણે એક ઓલું એક્ઝામ્પલ જોતા હતા લેવલ 1 ની અંદર, માધવેન્દ્રપુરી વાળું, તમને લોકોને યાદ છે ને? માધવેન્દ્રપુરી, કે ભૂલી ગયા છો? યાદ છે? ઓકે. માધવેન્દ્રપુરી વાળું આપણે ચર્ચા કરતા હતા. તો એના માટે કોઈ પ્રિસ્ક્રાઇબ ડ્યુટી નથી. પણ અહીંયા અર્જુન ક્ષત્રિય છે, એટલે અર્જુનને એવો વિચાર આવે કે પ્રભુ સ્વરૂપ સિદ્ધ તો હું છું, આત્મ સાક્ષાત્કાર તો હું પણ છું, બરાબર, તો મારે આ નિયત કર્તવ્ય જે ક્ષત્રિયનો ધર્મ નિભાવવાની શું જરૂર પડે? અર્જુનને પ્રશ્ન થાય ને, ભગવાન તમારો ભક્ત તો હું છું, નર નારાયણ તરીકે હું તમારી સાથે જ આવ્યો, તો મારે આ બધું શું કામ કરવું જોઈએ? એટલે અર્જુનને સમજાવવાની કોશિશ કરે છે. સંપૂર્ણ કૃષ્ણ ભાવના પુરાણ જે છે, કૃષ્ણના સંતોષ સિવાય અને બીજું કોઈ ભાવ નથી, ઈચ્છા નથી. બરાબર. તો આવો માણસ છે, એને પ્રિસ્ક્રાઇબ ડ્યુટી કરવાની જરૂર નથી. તો આગળ, તેથી કર્મના ફળમાં આસક્ત થયા વગર મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજી નિરંતર કર્મ. ભગવાન ફરીથી આપણને કહે છે, તેથી આપણે એ લેવલ ઉપર નથી. કયા? સ્વરૂપ શુદ્ધ વાળા, બરાબર, આધ્યાત્મિકતાના શિખર ઉપર ત્યાં નથી. તો ત્યાં સુધી શું કરશું? તો ભગવાન કહે છે કે ફળમાં આસક્ત થયા વગર, બરાબર, તમે લોકો કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કરો. કોની પ્રસન્નતા માટે? તો એ આગળ કહી દીધું, યજ્ઞ અર્થાત કર્મણ. ફરીથી વારંવાર સમજાવવાની જરૂર નથી. ભગવાને કીધું કર્મ કરવું પડશે. કારણ કે અનાસક્ત રહીને કર્મ કરવાથી મનુષ્યને પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે. નિષ્કામ કર્મયોગનું ફળ ભગવાન 19મા શ્લોકની અંદર સમજાવે છે કે જ્યારે કોઈ નિષ્કામ કર્મયોગ, કે જેમાં કૃષ્ણ સેન્ટરમાં છે, બરાબર, એ જ્યારે કોઈ કર્મ કરે છે જેને અકર્મ કહેવાય, તો એનું રિઝલ્ટ શું મળે? તો ભગવાન કે પરમેશ્વરની પ્રાપ્તિ થશે. પરમેશ્વરની પ્રાપ્તિ થશે. એટલે હવે અર્જુનને ભગવાન કહે છે તું યુદ્ધ કર, કારણ કે મારી ઈચ્છા છે. બરાબર. ભલા માણસ દયા કરવી ને અહિંસક થવું, એ અંગત આસક્તિ છે, એ તારો અંગત સ્વાર્થ છે. બરાબર. એમાં તારી ફળની આશા છે કે મને કહેવાય મનોવાંછિત રિઝલ્ટ મળવું જોઈએ, એટલા માટે તું કરુણા કરે છો, દયા આવે છે, પરંપરાનો નાશ, આ બધું.
પણ મારો આદેશ છે અર્જુન, તું યુદ્ધ કર, મારી પ્રસન્નતા માટે યુદ્ધ કર, ભગવાન અર્જુનને સમજાવે છે. બરાબર. આગળ ભગવાન હવે અર્જુન એમ કે છે ભગવાન હું સ્વરૂપ સિદ્ધ તો હું છું, અને આધ્યાત્મિકતાના શિખર ઉપર તો હું છું, કારણ કે હું તમારો અનન્ય ભક્ત છું. તો ભગવાન મારે યુદ્ધ કરવાની શું જરૂર છે? મારે પણ નિયત કર્તવ્ય કર્મો ના કરીએ તો ના ચાલે. ત્યારે ભગવાન એક્ઝામ્પલ આપીને સમજાવે છે, અરે અર્જુન, તું હજી નથી સમજતો, હું તને ઉદાહરણ આપું. કર્મણે હે વિસંશુદ્ધિમાં આસ્થિતા જનકાદય. જનકાદય, જનક જેવા આદિ જે રાજાઓ, બરાબર, એ માત્ર નિયત કર્તવ્ય કરવાથી સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. જો જનક રાજાને ઓળખો છો કે નથી ઓળખતા? તમે લોકો ઓળખો છો? કોણ હતા જનક રાજા? બોલો. શ્રી રામ કોણ? ભગવાનના સસરા. રામચંદ્રજીના સસરા. બરાબર. સેન્સિટિવ મુદ્દો છે. 12 બરાબર. અર્જુન મહાજનોમાંથી 12 મહાજનોમાંથી એક. હરિભર. બરાબર. તો જનક રાજા વિચાર કરો કે સ્વયં જેના જમાય પ્રભુ રામચંદ્રજી હોય, તો એના માટે પ્રિસ્ક્રાઇબ ડ્યુટી શું હોઈ શકે? એને નિયત કર્તવ્ય કર્મ કરવાની શું જરૂર પડે? પ્રભુ રામચંદ્રજી જેના સસરા હોય, તો આ સંસારમાં એની આસક્તિ શું હોય? એના સંસારમાં રહીને આપણી જેમ સંસારી બનીને કાર્ય શું કામ કરવા પડે? રાજા બનીને રાજ્ય સંભાળવાની શું જરૂર પડે? ભક્તિમાં લીન થઈ અને બધું ના કરે. તો ભગવાન કહે છે કે નહીં, એને એનું બધું કર્તવ્ય કર્યું, પ્રિસ્ક્રાઇબ ડ્યુટી રાજા તરીકેની. બરાબર. માટે સાધારણ જન સમુદાયને શિક્ષિત કરવા માટે તારે કર્તવ્ય કરવું પડ્યું. અર્જુન, તું સ્વરૂપ સિદ્ધ અવસ્થામાં છો, બરાબર. તારે પણ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, તું આનાથી ઉપર ઉઠેલો છો, મને ખબર છે. તારે ખરેખર કરવાની જરૂર નથી. પણ શું કામ? તો કે જન સમુદાયને શિક્ષિત કરવા માટે તારે કરવું પડશે, કારણ કે મારી ઈચ્છા છે. અને જયારે ભગવાનની ઈચ્છા છે, તો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રની પ્રિસ્ક્રાઇબ ડ્યુટી થી ઉપરનો એ આદેશ છે. બરાબર. એટલે ભગવાન કહે છે કે જનક જેવા રાજાઓએ પણ કાર્ય કર્યું છે. એની સ્થિતિ તો દિવ્ય હતી, મિથિલાના રાજા હતા, બરાબર, છતાં એને પ્રજા માટે કર્યું છે. સેમ અર્જુન, બરાબર. પ્રભુપાદ તાત્પર્યમાં સમજાવે છે કે અર્જુનને યુદ્ધ લડવાની જરૂર નહોતી. જેમ હું તમને કહું છું એમ, કે અર્જુન ઓલરેડી સ્વરૂપ સિદ્ધ છે, પરમ ભક્ત છે, પણ શાંતિની વાટાઘાટો જેટલી પણ કરી એ બધી નિષ્ફળ રહી છે. અને હવે એક જ રસ્તો છે, પ્રજાના હિતાર્થે અર્જુને યુદ્ધ કરવું પડશે. બરાબર. એટલે ભગવાન અર્જુન કહે છે કે અર્જુન, યુદ્ધ કર. ઓકે. એટલે આવી રીતના કૃષ્ણ ભાવના મૃતમાં જે માણસ હોય, કૃષ્ણ ભાવના મૃતમાં, એટલે 4 ને 5 વિડીયો તો ઓન છે, પણ 5 માંથી કોઈ મને દેખાતું તો કોઈ નથી. બધાના ઘર મને દેખાય છે. એક જગ્યાએ ઉપર દેખાય છે, ને એક જગ્યાએ દિવાલ દેખાય છે, ને એક જગ્યાએ દરવાજો દેખાય છે, એક બાજુ પ્લગમાં ભરાયેલું ચાર્જર દેખાય છે. અરે બોલ. સન્ડે છે. આઈ હોપ કે તમે બધા બિઝી હશો. તો કૃષ્ણ ભાવના મૃતમાં જયારે માણસ હોય, બરાબર, તો એને સંસારમાં કોઈ રુચિ હોતી નથી, સંસારમાં એને કોઈ રસ નથી હોતો, છતાં પણ એ સંસારમાં રહે છે ને કર્મ કરે છે. શું કામ? જેમાં એ ભગવાનને કહે છે કે જનક આદિ રાજાએ પણ કાર્ય કર્યું હતું, તો તારે પણ કરવું પડશે. એમ આપણે પણ જ્યારે કૃષ્ણ ભાવના મૃતમાં આવીએ ને, તો પણ સંસારમાં રહીને કાર્ય કરવું પડે, જેથી આપણે જન સમુદાયને શિક્ષિત કરી શકીએ. ભગવાન સમજાવે છે. અને ભગવાન હવે અર્જુનને કહે છે, અર્જુન, યદ યદ આચરતી શ્રેષ્ઠા, શ્રેષ્ઠ લોકો જે આચરણ કરશે ને, બરાબર, તત્ત દેવેતરો છે, એનાથી જે સામાન્ય જે લોકો જે છે એનું અનુકરણ કરશે, અનુસરણ કરશે. બરાબર. તો તારે એક પ્રમાણ ઉભું કરવું પડશે સમાજની અંદર, એક એક્ઝામ્પલ એસ્ટાબ્લિશ કરવું પડશે ને, બરાબર, એક આદર્શને પ્રસ્થાપિત કરવો પડશે કે જેથી આખું જગત તારું અનુસરણ કરે. તું ક્ષત્રિય છો, આજે તું ક્ષત્રિય છો, તું છોડીને જતો રહે તો લોકોને ખબર નથી કે તું સ્વરૂપ સિદ્ધ અવસ્થામાં છો. તો તારી ઇન્ટરનલ, તારી ચેતના છે, આપણો ઇન્ટરનલ ભાવ છે, તું મહાન ભક્ત છો, તને મને બંનેને ખબર છે. પણ તું ભાગી જઈશ તો લોકો એવું નહીં માને કે મહાન ભક્ત તો ભાગી ગયો. લોકો એવું માનશે કે મુશ્કેલીનો સમય હતો, અર્જુન સામે દ્રોણ, ભીષ્મ જેવા મહાબળશાળી કહેવાય યોદ્ધાઓની સામે ડરી ગયો અને ભાગી ગયો, આવું વિચારશે. અને આગળ જતા સમાજની અંદર લોકો તારા ફોલોવર્સ બની અને એ લોકો પણ મુશ્કેલીમાં ભાગી જશે. બરાબર. એટલે ભગવાન કહે છે, અર્જુન, તું બાકીના બધા લોકો માટે એક આદર્શને એસ્ટાબ્લિશ કર. બરાબર ને? ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. મહાન લોકો ફાટેલું જીન્સ પહેરશે, બરાબર, તો પાછળની પ્રજા ફાટેલું જીન્સ પહેરશે. આજે આપણા દીકરા દીકરીઓ બોલિવૂડ ને હોલીવુડ ની કોપી કરે છે ને,
ફાટેલા કપડા પહેરીને. પહેલાના જમાનામાં તો થોડુંક આટલું ફાટેલું હોત બરાબર હોય તો એને રફુ કરીને આપણે પહેરતા હતા. તમને લોકોને યાદ હશે આપણે નાના હતા તો. બરાબર, જેની જેવી પરિસ્થિતિ મુજબ. અને બાકી ફાટેલું હોય તો આપણે પહેરીએ જ નહીં, બાકી પહેરીએ તો રફુ. અત્યારે તો નવા કપડા ફાટેલા મળે. આપણે તો હજી નાના સિટીમાં રહીએ છીએ અમે ખાસ તો, એટલે બહુ વાંધો નથી. પણ તમે લોકો મુંબઈમાં ને એમાં જાઓ બરાબર, ઝારા ના એના બધા સ્ટોરમાં તમે કપડા લેવા જાઓ તો પેલા તમારે કપડું ગોતવું પડે કે આમાં પહેરવાનું ક્યાંથી છે, એટલા કાણા અંદર હોય. કારણ કે પેન્ટ છે તેમાં એટલા કાણા હોય તમને આમ પગ નાખવાનું ક્યાં, એટલું ફાટેલું હોય. લોકો પહેરતા હોય. શું કામ? તો કે આપણે કોને ફોલો કરીએ છીએ? તો કે આવા લોકો, બોલીવુડ બરાબર. એટલે મહાન લોકો ધોતી પહેરશે, કુર્તો પહેરશે, સાડી પહેરશે, પાછળની જનરેશન એને ફોલો કરશે. બરાબર. જો તમે શું બોલો છો એના કરતા તમે શું કરો છો ને એ વધારે મહત્વનું છે. બરાબર. પ્રભુપાદ બરાબર બહુ સરસ સમજાવે છે કે તમે પ્રચાર કરો એની પહેલા તમારા આચરણમાં હોવું જોઈએ. જો તમારા આચરણમાં નથી તો તમે ગમે એટલો પ્રચાર કરશો, માઇક લઈને ગમે એટલા મોટા અવાજે બોલશો ને, લોકો તમારું સાંભળશે નહીં. પ્રભુપાદ અમેરિકા ગયા બરાબર, અમેરિકામાં પ્રભુપાદ ગયા, લેક્ચર આપતા હતા. 20-25 મિનિટનો લેક્ચર હોય, જે શરૂઆતમાં આપતા હતા સામાન્ય. લોકો લેક્ચર થી એટ્રેક્ટ નહોતા થઈ ગયા, કારણ કે લોકોને કઈ શરૂઆતમાં ખબર નહોતી પડતી અમેરિકનોને, કોણ કૃષ્ણ, કોણ રામ, કોણ ઓળખતું હતું એને. પણ એ લોકો એટ્રેક્ટ થયા પ્રભુપાદની લાઈફસ્ટાઈલથી, પ્રભુપાદના આચરણથી, એનો વ્યવહાર, સતત જપ કરો, નામ જપ, એનું જે થિંકિંગ બરાબર, એના વિચારોથી લોકો એટ્રેક્ટ થયા. બરાબર. રશિયાની અંદર એક વખત પ્રભુપાદના શિષ્ય બરાબર બીજા શિષ્યને રશિયા મોકલે છે પ્રભુપાદ. તો એ શિષ્ય કહે છે પ્રભુપાદ અમને તો રશિયન આવડતી નથી, તો અમે રશિયામાં કેમ પ્રચાર કરશું? તો પ્રભુપાદ કે તમારે ચિંતા કરવાની જરૂર નથી, લેંગ્વેજની ચિંતા ના કરો. તમે અહીંયા જે કરો છો ને એ તમે રશિયામાં જાઓ ને ત્યાં કરો. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો, ધોતી કુર્તો પહેરો, તિલક કરો બરાબર, નામ જપ કરો, પ્રચાર કરો, ભગવદ્ ગીતા ભાગવતમ નું ડિસ્ટ્રીબ્યુશન કરો. બસ આટલું કરો. તમારે લેક્ચર આપવાની જરૂર નથી. તો ભક્તો અમેરિકાથી રશિયા ગયા, કઈ રશિયન આવડે નહીં બરાબર, અને ખાલી એનું જે આચરણ જોઈને રશિયનો એટ્રેક્ટ થઈ ગયા કે આની કેવી લાઈફસ્ટાઈલ છે સવારથી લઈને સાંજ સુધી. તો બહુ મહત્વનું છે કે આપણા રોલ મોડેલ કોણ છે. બરાબર ને, આપણે અત્યારે બોલીવુડ વાળાને રોલ મોડેલ બનાવીએ, એક્ટર ક્રિકેટરને રોલ મોડેલ આપણા બાળકો બનાવે છે. જો મારા રોલ મોડેલ 12 મહાજનો હશે, મારા રોલ મોડેલ શિવજી હશે, બ્રહ્માજી હશે, જનક રાજા હશે, હનુમાનજી મહારાજ હશે બરાબર, મારું બાળક એને ફોલો કરશે. હું ભગવદ્ ગીતા વાંચીશ તો મારું બાળક ભગવદ્ ગીતા વાંચશે. હું ભગવાનને ભોગ લગાવીશ, 16 માળા કરીશ તો મારો દીકરો એકાદી માળા તો કરશે મને જોઈને એટલીસ્ટ. બરાબર. તો આ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે શું કરીએ છીએ. બરાબર. તેથી મહાપુરુષોએ જે કર્યું છે બરાબર, એને આપણે ફોલો કરવાની કોશિશ કરવી જોઈએ. બરાબર. કારણ કે બાળકો માટે પ્રભુપાદ તાત્પર્યમાં સમજાવે છે, બાળકો માટે એના જે ટીચર, એના જે માતા પિતા છે બરાબર, એના માટે શ્રેષ્ઠ છે, અને બાળકો હંમેશા એને ફોલો કરે છે. તો કરવું જોઈએ. બરાબર. અત્યારે લોકોના રોલ મોડેલ ટીવીમાં ગુટકાની એડ આપતા હોય નથી, જુબા કેસરી બરાબર, તો આવા બધા લોકો બધાના રોલ મોડેલ છે આપણા બાળકોના. આ કહેવાય કે આજ બધા જે રોલ મોડેલ જેના આપણે આપણા બાળકો માને છે, બધા આપણા બાળકોને જુગાર શીખડાવે છે. બરાબર ને, રમી કેટલું બધું આવે છે ઓનલાઈન જુગાર, ઓનલાઈન ગેમિંગ. કેટલા લોકોના ઘર આખા પાયમાલ થઈ ગયા છે, મા બાપની આખી જિંદગીની મહેનત એમાં ડૂબી ગઈ છે. કેટલા એક્ઝામ્પલ છે. આની પેલા મેં તમને એક પ્રસંગ કહ્યો હતો લેવલ 1 ની અંદર, એક મારા મિત્ર, તમને લોકોને યાદ હશે, અમદાવાદની અંદર આખા જિંદગીની કમાણી જતી રહી ખાલી 2 વર્ષની અંદર. વિચાર કરો. તો આપણા રોલ મોડેલ કોણ છે? આવા લોકો આલ્કોહોલની જે એડ કરે છે, દારૂની એડ કરે છે, જુગારની એડ કરે છે. તો આપણે યાદ રાખવું પડશે કે આપણા રોલ મોડેલ કોણ છે. ભગવાન અર્જુનને કહે છે, અર્જુન તું રોલ મોડેલ બન. ભગવાન કહે છે, અર્જુન તને હજી અઘરું લાગતું હોય, ના સમજાતું હોય તો ભગવાન પોતાનું એક્ઝામ્પલ આપે છે. અરે અર્જુન, નમે પાર્થાસ્તિ કર્તવ્યમ ત્રિષુ લોકે કિંચન. અર્જુન, 3 લોકમાં મારા માટે કોઈ કર્મ નથી, કોઈ કર્મ નથી. મને કોઈ વસ્તુનો અભાવ નથી. મારા અહીંયા આવીને લીલા કરીને, મારે અહીંથી કઈ અર્જિત કરીને સોના મહોરો ત્યાં લઈને જવાનું નથી. ગોલોકમાં કઈ ઘટતું નથી. ભગવાન ચોખ્ખું કહે છે કે મારા માટે મારે કોઈ વસ્તુનો અભાવ નથી. તો મારે આવીને અહીં કઈ ભેગું કરવાનું નથી, મહેલ બનાવવાનું નથી, મારે કશું મેળવવાની જરૂરિયાત. છતાં પણ ભગવાન કે હું આવું છું ત્યારે હું નિયત કર્તવ્ય કર્મ કરું છું, પ્રિસ્ક્રાઇબ ડ્યુટી હું કરું છું અર્જુન. બરાબર. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, ભગવાન ક્ષત્રિય તરીકે પ્રગટ થયા તો ક્ષત્રિય તરીકેના કાર્યો કર્યા. બરાબર. ભગવાનને શું જરૂર છે ગુરુનું શરણ લેવાની? તમે મને કહો
કારણ કે ભગવાન પોતે કહે છે કે વેદેશ્ય સર્વેર અહમ એવ વેદ્યો, બરાબર. વેદો ભગવાનના મુખમાંથી નીકળતા હોય એ ભગવાન શ્રી કૃષ્ણને રામને ગુરુ શું કામ ધારણ કરવા પડે? શું કામ સાંદીપની ઋષિ પાસે ગયા? શું કામ રામચંદ્રજી વશિષ્ઠજી પાસે ગયા? શું કામ ભગવાન ચૈતન્ય મહાપ્રભુ ઈશ્વરપુરી પાસે ગયા? વાય? કારણ કે ભગવાન પણ શાસ્ત્રને ફોલો કરે છે. કારણ કે જો આજે ભગવાન બરાબર એ ફોલો ના કરે તો પાછળની પ્રજા જે છે એ કહેવાય કે પતિત થઈ જાય, પતન થઈ જાય, બરાબર. તો એટલા માટે બાકી તો જો ભગવાનના દેહ અને આત્મામાં કોઈ તફાવત નથી. શાસ્ત્રોની અંદર લખ્યું છે, શ્રીલ પ્રભુપાદજી શ્વેતાસર ઉપનિષદનો રેફરન્સ આપે છે. ઘણા બધા મૂર્ખાઓ એવું કહેતા હોય કે ગીતા કૃષ્ણએ નથી બોલી, એની અંદરથી પરમાત્માએ બોલી છે, ફલાણાએ બોલી છે, કાલે બોલી છે, શિવ બાબાએ બોલી છે. ભગવાન કૃષ્ણ બહુ જ ક્લિયરલી કહે છે, હું જ ભગવાન છું. ઘણા બધા એવા સંપ્રદાયો પણ છે જે ભ્રામક વાતો ફેલાવે છે. એક તો આખો એવો ધર્મ છે, હું નામ નથી લેતો, એક ધર્મ આખો એવો છે જે એવું માને છે કે કૃષ્ણ અત્યારે નરકમાં છે, કૃષ્ણ કોઈ ભગવાન નથી, એ તો નારકીય જીવન જીવી રહ્યા છે. પછી અમારા સંપ્રદાયમાં એ આવશે, અમારા સંપ્રદાયના સાધુ બનશે આગળ જતા કૃષ્ણ, ત્યારે કૃષ્ણનો ઉદ્ધાર થશે. આવો આવો પ્રચાર થાય છે. લોકો એમાં દીક્ષા લે છે, આખું જીવન બરબાદ કરે છે, બરાબર. જયારે એને ખબર નથી પડતી, ભગવાન કહે છે નમે પાર્થાસ્તિ કર્તવ્યમ. આગળ પણ ભગવાન કીધું, બરાબર, કે મારા માટે કોઈ કર્મનું બંધન નથી. માયા દેવીથી ભગવાન પ્રભાવિત થતા નથી. દેવી એશામ ગુણમયી મમ માયા દુરતયા. ભગવાન કે છે મારી અંડરમાં છે, છતાં લોકો કે, બરાબર, ભગવાનને કોઈ કર્મ બંધન હોતું નથી. એટલે ભગવાન અર્જુનને સમજાવે છે કે અર્જુન, મારા માટે તો કઈ નથી, છતાં હું આવું છું, હું બધું કરું છું ને, બરાબર. આખું યુદ્ધ પતી ગયું, કૃષ્ણ યુદ્ધ ભૂમિ ઉપર હતા, આખું યુદ્ધ પતી ગયું. એઝ એ સારથી તરીકે કૃષ્ણએ કામ કર્યું અર્જુનનું. યુદ્ધ પતી ગયું પછી કૃષ્ણ ગયા પાંચે પાંડવો પાસે કે ભાઈ ચાલો હવે યુદ્ધ પતી ગયું ને કેટલાય દિવસથી હું યુદ્ધ કરું છું, સવારથી લઈને સાંજ સુધી, તો આપણો હિસાબ કરો ભાઈ, શું થયું, કેટલાક મારા નીકળે છે, ભાઈ આપણો મહેનતનો કંઈક બદલો તો આપો. ઉલટાની પોતાની નારાયણ સેનાએ આપી દીધી સામે વાળા, પોતાના સૈનિકો સામે મળી રહ્યા છે, પોતે આ બાજુ છે. કોઈ લેવા દેવા નથી. ભગવાન કે મારે, હું તો તોય મારું કર્તવ્ય કરું છું, તારે કરવું જોઈએ. ભગવાન અર્જુનને સલાહ આપે છે, કારણ કે ભગવાન કે હું નિયત કર્તવ્ય કર્મ હું ના કરું ને તો શું થશે? તો બધા મનુષ્યો મારા માર્ગનું અનુસરણ કરશે. ભગવાને આમ કર્યું, અમે પણ એમ કરશું. અત્યારે ઘણા બધા મૂર્ખ લોકો છે, બરાબર, કૃષ્ણની કોપી કરતા હોય છે, બરાબર. ભગવાન એ સમજાવે છે. તો આધ્યાત્મિક જીવનની અંદર પ્રગતિ કરવી હોય, સામાજિક શાંતિની સમતુલા જાળવવી હોય, બરાબર, તો પરંપરાગત નિયમોનું પાલન કરવું જોઈએ, બરાબર. ભગવાન માટે જરૂરી નથી, છતાં ભગવાન બધા નિયમોનું પાલન કરે છે. આવે છે ત્યારે ધર્મની રક્ષા કરવા માટે જે કઈ કરવાની જરૂર પડે ભગવાન બધું કરે છે, નહીતર પતન થાય. ભગવાન કે હું મારી પ્રિસ્ક્રાઇબ ડ્યુટી ના કરું, બધા લોકનો વિનાશ થઈ જાય, ત્યારે હું અવાંછિત એટલે વર્ણશંકર પ્રજા ઉત્પન્ન કરવાનું કારણ બનું અને આ રીતે સર્વ જીવોની શાંતિ નષ્ટ કરનારો બનું. ભગવાનને ચિંતા છે, બરાબર, ભગવાનને બધા ફોલો કરશે. તેથી ભગવાન જયારે આવે છે ત્યારે શ્રેષ્ઠ મિત્ર, શ્રેષ્ઠ દીકરો, શ્રેષ્ઠ પતિ, શ્રેષ્ઠ પ્રેમી બને છે. રામચંદ્રજી તરીકે આવ્યા, મર્યાદા પુરુષોત્તમ તરીકે આદર્શ એસ્ટાબ્લિશ કર્યો કે કેવો દીકરો હોવો જોઈએ, કેવા પતિ હોવા જોઈએ, નિષાદ રાજ સાથે એમની મિત્રતા, કેવા મિત્ર હોવા જોઈએ, હનુમાનજી મહારાજ સાથે એનો સ્વામી ભાવ, કેવા સ્વામી હોવા જોઈએ. એકદમ પરફેક્ટ એક્ઝામ્પલ એસ્ટાબ્લિશ ભગવાન કરે છે, બરાબર. તો વર્ણશંકર પ્રજા એટલે કે વર્ણ જોઈતી પ્રજા જે સમાજની અંદર શાંતિ અને ઉપદ્રવ રૂપ બને, બરાબર. શાસ્ત્રમાં એ લોકો નથી માનતા હોતા, એને કોઈ સંસ્કાર નથી હોતા. પ્રભુપાદ લખે છે, સમજાવે છે પ્રભુપાદ આપણને. તો આવી જે પ્રજા છે, એટલે જ્યારે જ્યારે ભગવાન અવતરે છે ત્યારે આ બધા મહત્વના કાર્યોને ધ્યાનમાં લે છે, કારણ કે બધા જીવોના પિતા છે ને, એટલે ધ્યાન રાખે છે, બરાબર. કારણ કે ઇનડાયરેક્ટલી ની તરફ જવાબદાર બને છે. એટલે આપણે યાદ રાખવું જોઈએ હંમેશા કે ભગવાનના પગલાનું અનુસરણ કરવાનું છે, બરાબર. અનુસરણ, છતાં યાદ રાખવું પડે કે અનુકરણ કરવાનું નથી. અનુસરણ અને અનુકરણ એ બેમાં ફેર છે. અનુસરણ અને અનુકરણ બે સમાન નથી. ભગવાને 5 વર્ષની ઉંમરે ગિરી ગોવર્ધન મહારાજને ડાબા હાથની ટટલી આંગળી ઉપર ધારણ કર્યા છે. આજે ઘણા બધાને કૃષ્ણ બનવા, હું ભગવાન છું, હું ભગવાન છું. એ તો એકાદો બે 4 ટનનો પાણો તો ઉપાડી જવો એક હાથે. એક હાથે ના ઉપડે, 2 હાથે ઉપાડો, 1-2 ટનનો પાણો ઊંચો કરી જવો. ભગવાન આખો ગિરી ગોવર્ધન ધારણ કર્યું હતું. તો ભગવાનનું અનુકરણ ના થાય,
અનુસરણ થાય, ભગવાન જે ભગવદ્ ગીતાની અંદર જે ઉપદેશ આપે છે એને જીવનમાં ઉતારવાનું. આપણાથી ઘરે ઓલો ગેસનો બાટલો ઉપડે નહીં, ઓલો ગેસનો સિલિન્ડર વાળો આવ્યો હોય, બરાબર, આપણે કિચનમાં મૂકવું હોય તો એ નીચે ઓલો ગરડી વાળું આપણે જોઈએ, એ લઈને આપણે કિચનમાં મૂકવા જઈએ. આપણાથી ગેસનો બાટલો ના ઉપડે, આપણે ભગવાન બનીએ. બરાબર. ઘણા બધા એમ કે ભગવાનને 16,108 રાણી હતી, હું 2-4 ના રાખી શકું. તું 2-4 શું કામ ભાઈ? તું 16,000 રાખ ને. 16,108 કૃષ્ણને રાણી હતી, એની સાથે કૃષ્ણ 16,108 હતા. આપણી છે તેવડ? આપણાથી એક નથી સચવાતી. બરાબર. એમાં હાહાકાર થઈ જાય છે એકમાં. એ ભગવાન હતા, એ કરી શકે છે. બરાબર. ભગવાનની ગોપીઓ કેટલી હતી? 10,000 કરોડ ગોપીઓ હતી. તમને એમ થાય કેટલી તો વસ્તી નહોતી. બરાબર. ટ્રાન્સેન્ડેન્ટલ લેવલ ઉપર છે. ભગવાનની 100 ગોપીઓના 100 જૂથ હતા. ગોપીઓમાં ભગવાનની ગોપીઓ 2 પ્રકારની હતી. એક તો નિત્ય સખી હતી કે જે ગોલોક ધામમાંથી ડાયરેક્ટ આવે, અને એક એવી જે ગોપીઓ હતી કે જે જીવો હતા. બરાબર. કે જેને એડવાન્સ લેવલ ઉપર ભક્તિ કરતા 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 એ લેવલ સુધી પહોંચ્યા છે. બરાબર. ભાગવતમ ની અંદર ચર્ચા છે. તો આવી અલગ અલગ પ્રકારની ગોપીઓ મળીને 10,000 કરોડ ગોપીઓ હતી. બરાબર. ભગવાન એને સાચવી શકે. બધી ગોપીઓ સાથે અલગ અલગ કૃષ્ણ. બરાબર. એટલા માટે શ્રીમદ ભાગવતમ ની અંદર કહ્યું છે ભગવાનના ઉપદેશોનું પાલન કરવું જોઈએ. ભગવાન જે કહે છે પ્રમાણે ભગવાનના કાર્યોનું અનુકરણ કરવું ના જોઈએ. મનુષ્ય ક્યારેય યાદ રાખવું જોઈએ. લોકો શિવજીનું અનુકરણ કરતા હોય છે. બરાબર. અને ખોટો પ્રચાર, દુષ્પ્રચાર કરતા હોય છે. હમણાં મહાશિવરાત્રી આવશે, બમ બમ બોલે એમ કરીને ભાંગ પીશે અને ગાંડા થશે, પછી ચલમો પીશે, ગાંજા પીશે. બરાબર. ક્યાં લખ્યું છે? પેલા તો શિવજી છે પરમ વૈષ્ણવ છે, વૈષ્ણવા નામ યથા સંભવ. બરાબર. પીવું જ હોય તો શિવજીએ તો હલાહલ વિષ પીધું હતું, આખું સમુદ્ર, માનવ સમાજના હિત માટે. તમે એકાદું ઢાંકણું પી જુઓ, મોનોકોટોનું મળે જ છે બજારમાં. એખાદી બોટલ લઈ આવો, શિવજીની કોપી કરતા પહેલા એકાદું આ ટ્રાય કરી જુઓ. બરાબર. તો ભગવાનની કોપી ના હોય તો આવા ઘણા પાખંડી છે, ભગવાનની રાસલીલાઓની, ભગવાનના પ્રેમ નૃત્યની અનુકરણ કરવાની કોશિશ કરતા હોય છે. પણ એ ભૂલી જાય છે કે આપણા જે ગેસનો બાટલો ઉપડતો નથી, આપણે એની કોપી કરવાની ના હોય. ભગવાને જે કહ્યું છે આપણે એ કરવું જોઈએ. ભગવદ્ ગીતાની અંદર ભગવાને જે ઉપદેશ આપ્યા છે એ કરવા જોઈએ. હે ભરતવંશી, જેવી રીતે અજ્ઞાની મનુષ્ય ફળ પ્રત્યે આસક્તિ રાખીને કર્તવ્ય કર્મ કરે છે. આની અંદર 2 વિભાગ આપ્યા છે આ શ્લોકની અંદર. એક તો કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્ય અને એક કૃષ્ણ ભાવના રહિત મનુષ્ય. 25મા શ્લોકમાં 2 પ્રકારની કેટેગરી. બરાબર. તો જે કૃષ્ણ ભાવના મૃતમાં નથી, એટલે કે કર્મી લોકો, એ પોતાનું કાર્ય બરાબર આસક્તિ રાખીને કરે છે. જો તમે કેટલા બધા લોકો ડેડિકેશન થી રોજ સવારે ઉઠી જશે, બરાબર, તરત તૈયાર થઈ જશે, ફટાફટ ફટાફટ તૈયાર થઈને તરત જોબ ઉપર જતા રહેશે, જોબ ઉપર સરસ રીતના કામ કરશે, યસ બોસ યસ બોસ યસ બોસ કરીને રાત સુધી કામ કરશે, રાત્રે મોડા મોડા ઘરે આવશે. બરાબર. સતત આસક્તિ રાખીને કામ કરશે. તેવી રીતે વિદ્વાન જનોએ, એટલે કે ભગવાનના ભક્તોની વાત છે, સામાન્ય લોકોને સાચા માર્ગે દોરવા માટે અનાસક્ત રહીને કર્મ કરવા જોઈએ. તો આપણે પણ એવું નહીં કે આ બધા કરે છે તાને કહેવાય છોડો, એના હાલ ઉપર છોડો, છોડો ઘરબાર ચલો હરિદ્વાર. નહીં. ભગવાન કહે છે ખરેખર વિદ્વાન જનો તો એ છે કે આવા જે સામાન્ય લોકો જે છે, બરાબર, એને સાચે માર્ગે દોરવા માટે એની વચ્ચે રહીને, અનાસક્ત રહીને પોતે કર્મ કરે છે. એની વચ્ચે જ રહીને એ પોતે પણ કર્મ કરે છે. ઓલાને એવું લાગે મારા જેવા જ છે, અને જયારે તમને એવું લાગે ને કે આ મારા જેવા છે, ત્યારે જ તમે એની વાત સાંભળો. બરાબર ને? કોઈ પણ વ્યક્તિની વાત તમે તમારા જીવનમાં ક્યારે ઉતારો, તમને એવું લાગે કે આપણા લેવલના છે, ત્યારે આપણે આપણી પર્સનલ વાતો એને શેર કરીએ, પ્રશ્નના જવાબ આપણને ત્યારે મળે તો આપણે જીવનમાં ઉતારીએ. તો ભગવાનના ભક્તો પણ આ સમાજની અંદર રહે છે. બરાબર. અને એ કહેવાય કે સામાન્ય લોકોને સાચા માર્ગે દોરવા માટે કરે છે કામ. એટલે કર્મ તો કરવું જ પડશે, પણ કર્મના ફળો કૃષ્ણને અર્પણ કરવાની વાત ભગવાન ફરીથી કરી રહ્યા છે. બરાબર. એટલે 2 પ્રકારના જે લોકો છે, એક છે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે કરે છે, અને એક છે ભગવાનની પ્રસન્નતા માટે કરે છે. બરાબર. તો વિદ્વાન મનુષ્યોએ સકામ કર્મોમાં આસક્ત એવા અજ્ઞાની લોકોના મનને વિચલિત કરવા જોઈએ નહીં. કેવી રીતના પ્રચાર કરવો જોઈએ, કેવી રીતના સમાજમાં રહી અને કર્મ કરતા કરતા, બીજા લોકોને પ્રચાર કરતા કરતા આપણે ભગવત ધામ જવું, એનો રસ્તો ભગવાન આ સમજાવે છે કે વિદ્વાન મનુષ્ય સકામ કર્મોમાં આસક્ત હોય. સકામ કર્મ એટલે કર્મી લોકોની વાત છે કે હું આ કરું મને આ મળે. આવા અજ્ઞાની લોકોના મનને વિચલિત કરવા જોઈએ નહીં. તેમને કર્મનો ત્યાગ કરવા માટે પ્રોત્સાહન આપવું જોઈએ નહીં. લેવલ 1માં બરાબર કોઈ આવ્યા અને આપણે તરત જ બરાબર આપણે જનરલી 4-5મા દિવસે એને કહી દઈએ કે બસ આ સંસાર તો મિથ્યા છે, કૃષ્ણની ભક્તિ પરમ સત્ય છે,
ને છોડો બધું તમે, કાલથી મારી સાથે મંગળા આરતીમાં આવો, આપણે બધા 16 માળા કરશું, જપ કરશું, કામના કલાકો ઘટાડી દો, ભક્તિના કલાકો વધારી દો, અને ધીમે ધીમે આ જ ગોલ છે, ધીમે ધીમે બધું ત્યાગ કરો. તો આવશે કોઈ આપણા ક્લાસની અંદર? બરાબર, બધાને એમ થાય કે આ ઇસ્કોન વાળા જ બધાને સાધુ જ બનાવી દેશે. બરાબર, તો એ પ્રચાર કરી શકાય નહીં એ રીતના ભગવાન કહે છે, એમ ના થાય. ભગવાન ના પાડે છે કર્મનો ત્યાગ કરવા માટે પ્રોત્સાહન નહીં આપવાનું એને, પરંતુ શું કરવાનું? તો કે ભક્તિભાવપૂર્વક એને કર્મમાં વ્યસ્ત રહેવા પ્રેરણા આપો. એને તમે સમજાવો કે તમે જ્યાં છો ત્યાં એકાદશીના વ્રત કરો, કામ ધંધો બિઝનેસ કરતા હોય એમાંથી જે ઇન્કમ આવતી હોય એકાદશીના દિવસે થોડું ગૌ માતા માટે દાન કરો, મંદિર માટે થોડું દાન કરો, બ્રાહ્મણ વૈષ્ણવો માટે દાન કરો. આનાથી શું થશે? તો કે એ દાન કરવાથી પૈસા પ્રત્યેની એની આસક્તિ કપાતી જશે ધીમે ધીમે. તો દેવું બહુ અઘરું છે ભાઈ. મહેનતના પૈસા હોય આપણી પાસે 5,000, 10,000, 20,000, લાખ, 2 લાખ, બરાબર, એમાંથી 5,000 કાઢીને દેવા એટલે કોઈ નાની વાત નથી. બરાબર, અને એમાં એવી જગ્યાએ દેવા જે તમારું નામ તકતી કે મારવામાં આવતી નથી. બરાબર છે, લોકો આપે ભાઈ 5 લાખ રૂપિયા ડોનેશન આપી દે, પણ ક્યાં? તો કે મોટું નામ લગાડે. પણ એવી જગ્યાએ દાન આપવું જ્યાં તમારા નામની કોઈ તકતી નથી, જ્યાં કે 5 દી પછી કોઈ પૂછવાનું નથી, યાદે નથી કરવાનું. આવી જગ્યાએ દાન કરવું ભગવાનની પ્રસન્નતા માટે. એનાથી શું થશે? આસક્તિ કપાઈ જશે આપણી ધન પ્રત્યે. તો આવી રીતના એને શીખડાવવાનું છે. એને કહેવાનું છે ભોગ લગાડો, ભક્તિભાવપૂર્વક કર્મ કરો, અને આવી રીતના એને પ્રેરણા આપશું તો શું થશે? તો ભગવાન કે ધીરે ધીરે કૃષ્ણ ભાવના અમૃતનો વિકાસ થશે. ડાયરેક્ટ નહીં થાય. ઓલું નારિયેલ તોડવાની પદ્ધતિ તમને ખબર છે? આપણે ભગવાનને નારિયેલ અર્પણ કરીએ ને, 2 રીતના તૂટે. બરાબર, એક તો નારિયેલ લો અને કેવા પથ્થર ઉપર જોશથી મારો તો કેટલા બધા કટકા થઈ જશે, પાણી બધું ઢોરાઈ જશે, અને અંદરનો જે એનું મલાઈ જે છે, જેને ટોપરું કહો, એની કાચલી સાથે ચોટેલું હોય. પછી તમારે ઓલું કહેવાય કે ચપ્પુ લઈ અને જુદું પાડવું પડશે. એમાં આપણી હેરાનગતિ વધારે છે. એક બીજો રસ્તો છે કે એ જ નારિયેલને પથ્થર ઉપર ઠપકારો ધીમે ધીમે, ઠક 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 ઠક, પછી ફેરવો, ઠક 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 ઠક, ફેરવો, ઠક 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 ઠક. આમ કરશો તો અવાજ ધીમે ધીમે તમને લાગશે કે બોધો થઈ જશે, બદલી જશે. પછી ફટકારો, કાચલી જુદી, અંદરનો ગોળો જુદો. આ પદ્ધતિ છે. કૃષ્ણ ભાવના વૃત્તમાં સેમ પદ્ધતિ છે. તો ભૌતિક લોકો છે એની આત્મા અને એનું શરીર એકદમ ચોટેલા હોય, એકદમ ચોટેલા હોય. તો એમાંથી એને જુદું પાડવું હોય તો શું કરવું પડશે? ઠક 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 ઠક. એટલે ચિંતા નહીં કરતા કે શરીરમાંથી આત્મા જુદું પડે તો આત્મા બહાર નીકળી જાય ને અહીંયા આપણો કાર્યક્રમ પૂરો થઈ જાય. હું એ વાત નથી કરતો. હું વાત કરું છું કે દેહાત્મ ભાવમાંથી આપણે બહાર નીકળવાની વાત છે. હું આ શરીર નથી, હું આત્મા છું. આત્મા રહેશે, તમે ચિંતા નહીં કરતા. આત્મા અંદર રહેશે, નીકળી નહીં જાય તાત્કાલિક. એ તો જેટલું આયુષ્ય ભોગવવાનું હશે ત્યારે નીકળશે. તો આ જે સોલ અને બોડી, શરીર અને આત્માનું જે એટેચમેન્ટ જે છે એ ધીમે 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 તોડીશું તો આપોઆપ એ કૃષ્ણ ભાવનામૃતમાં આવશે. સેવા કરતા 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 કરતા. બાકી ભગવાન અહીં ના પડે છે, છોડો ઘરબાર ચલો, હરિદ્વાર વાળો જે હિસાબ કિતાબ છે ને, બરાબર, એ અહીં કરવાની ભગવાન ના પાડે છે. વાર છે ભગવાન કે એને સમય આવવા દો. જીવ મિથ્યા અહંકારના પ્રભાવથી. કારણ કે બધા લોકો હું અને મારું માં ડૂબેલા છે. અહંકાર, વિમૂઢાત્મા, કરતા હમિતિ મન્યતે. આ બહુ અઘરું છે ભાઈ, હું અને મારું માંથી નીકળવું. લોકો સંન્યાસી બની જાય, વૈરાગી બની જાય, પછી હું ને મારું મત પડેલા હોય છે. તો આમાંથી કાઢવા ભગવાન કે મુશ્કેલ છે મિથ્યા અહંકારના પ્રભાવમાં. બરાબર, અને સમજવું પડશે કે આ પ્રકૃતિના 3 ગુણો સિવાય કાંઈ કાર્ય કોઈ કરતા નથી. કરતા ડુઅર. આપણને એમ થાય બધું હું જ કરું છું, આઈ એમ ધ બોસ. તો ખરેખર આપણે કરતા નથી. આપણે કરતા નથી. નથી ને? છીએ એકચ્યુઅલી, પણ લોઅર લેવલના કરતા. આત્મા લેવલે આપણે કરતા છીએ કે આપણે ડિઝાયર કરી શકીએ. એનાથી ઉપરના એક કરતા છે પ્રકૃતિ, બરાબર, જે ફેસિલિટી પ્રોવાઈડ કરે છે. પણ એનાથી ઉપર એક કરતા છે. કોણ છે એનાથી ઉપર કરતા? આત્માની ઉપર પ્રકૃતિની, પ્રકૃતિની ઉપર એક કરતા છે. કોણ? Who is? બોલો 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 બોલો. કૃષ્ણ પરમાત્મા પરમાત્મા. ભગવાન કૃષ્ણ પરમાત્મા. એપ્રુવિંગ ઓથોરિટી કહેવાય એને, એપ્રુવિંગ ઓથોરિટી. ઉપદ્રષ્ટા, અનુમંતા, સૌથી ઉપરની ઓથોરિટીઝ જે છે પરમાત્મા છે. આત્મા, પ્રકૃતિ અને પરમાત્મા. આત્મા ઈચ્છા કરી શકે છે, બરાબર. આપણને એમ થાય કે હું જ બધું કરું છું. ઓલો ગાડા નીચે કહેવાય કૂતરું આયલું જતો હોય ને, એના જેવી વસ્તુ છે. આ તમે ઓલું ભજન સાંભળ્યું હશે ને, ગાડામાં બહુ બધો વજન હોય, કૂતરું નીચે ચાલતું, કૂતરું આમ હાલે, આમ ઊંચું થઈને. આ ભાગ થોડોક અડી જાય ગાડાને, એમ થાય કે આપણો વજન આપણે જ ઉપાડ્યો છે.
આપણને બધાને એમ છે કે આ સંસાર મારા કારણે જ ચાલે છે. મોટા મોટા ડોક્ટરો, વૈજ્ઞાનિકો, ઇવન કોઈ પણ સામાન્ય પરિવાર, આપણે કે સામાન્ય પરિવારમાં હોય તો આપણને એમ થાય કે આ પરિવાર મારા કારણે જ ચાલે છે, મારા કારણે, હું છું એટલે બધું થાય. ભાઈ એ તો તમને ખબર પડે, હું નહીં હોય ને કેટલી વીહે હો થાય. આપણે એવું કહેતા હોય કે હું છું ને એટલે આ બધું ચાલે. બરાબર, આપણે સમજતા નથી કે લો ઓફ ડિઝાયર, લો ઓફ કર્મ અને લો ઓફ લવ 3 લેવલ ઉપર ડુઅર કામ કરે છે. કર્મ બરાબર જે થાય છે આ 3 બરાબર. બાકી જો ખાલી આપણી ઈચ્છા કરવાથી આપણે કરતા હોય તો અત્યારે હું ઈચ્છા કરું મને BMW મળી જાય, મને મળી જશે? મને નહીં મળે. મારા કર્મમાં હશે, બરાબર, મારું પ્રારબ્ધ જ્યારે બનશે ત્યારે મળશે. તો એ કોણ મને આપશે? પ્રકૃતિ દ્વારા, મારા કર્મનું રિઝલ્ટ. અને પ્રકૃતિને એક કોણ એપ્રુવ કરશે? તો કે ભગવાન. એટલે ઘણા બધા એમ કે મેં ખૂબ મહેનત કરીને ભાઈ એટલે અમે ડોક્ટર બન્યા, એટલે એન્જિનિયર બન્યા. ના, અલ્ટિમેટ ઓથોરિટી કૃષ્ણની છે. તમારી સાથે કેટલાય હોશિયાર છોકરાઓ હતા જે ના બની શક્યા, તમારા કરતા સારું આવડતું હતું એને, તમે એની પાસે શીખવા જતા હતા. યાદ કરો, તમે એની નોટ્સ વાંચેલી છે એક્ઝામની અંદર, એની નોટ્સ તમે લીધી છે, બરાબર. પર્સન્ટેજ તમારે વધારે આવ્યા હોય અથવા એને વધારે આવ્યા હોય તો પણ એ આજે એ સક્સેસફુલ નથી, તમે સક્સેસફુલ છો. આવું છે કે નહીં? તમે જોયું છે કે ખાલી મેં જોયું છે આવું? આપણે સ્કૂલ અને કોલેજમાં આવું આપણે જોયું છે. તમે પાછું વળીને જુઓ તમારો 10મા ક્લાસ, 12મા ક્લાસ, અને અત્યારે લોકો કોન્ટેક્ટમાં હોય તો કોન્ટેક્ટ કરી જુઓ, તમને ખ્યાલ આવશે કે ખરેખર સક્સેસફુલ કોણ છે. બરાબર. તો ખાલી ઈચ્છા કરવાથી મળે એ નથી હોતું, સાથે સાથે કર્મમાં હોવું જોઈએ ને સાથે કૃષ્ણની એપ્રુવિંગ ઓથોરિટી. અને લો ઓફ લવ જે ભગવાન લેવલ ઉપર આવે છે ને, તો ઘણીવાર કર્મમાં હોય ને તોય ભક્તોમાં નુકસાનદાયક પરિસ્થિતિ ભગવાન ઉભી ના આપે. ધારો કે આપણા કર્મમાં હોય પણ ભક્તિમાં નુકસાન થાય એવી કોઈ વસ્તુ હોય ને, ભગવાન આપે નહીં. કર્મમાં હોવા છતાંય, તમે અર્જિત કરેલું હોવા છતાંય ના આપે, કારણ કે અલ્ટિમેટ ઓથોરિટી છે કૃષ્ણની. બરાબર. તો ભગવાન અલ્ટિમેટ ઓથોરિટી છે, આપણે સમજવું જોઈએ. નહીં સમજીએ તો કેવું થશે? અહંકાર વિમૂઢાત્મા કરતા હમિતિ મન્યતે, હું કરતા છું, હું અને મારું. આમાંથી આપણે બહાર નીકળી શકતા નથી. બહુ મોટી વાત છે. એ મહાબાહુ જે મનુષ્ય પરમ સત્યનું જ્ઞાન ધરાવે છે, પરમ સત્ય એટલે ભગવાન શ્રી કૃષ્ણ પોતે, એના વિશે કોઈ જાણે છે, ભક્તિમય કાર્ય અને સકામ કર્મ વચ્ચેનો તફાવતને જાણે છે, એને ખબર પડી જાય કે ભક્તિ એટલે શું, સકામ કર્મ એટલે શું, અકર્મ એટલે શું, કર્મ એટલે શું, એને ખ્યાલ આવી જાય છે. અને આવી રીતના જાણે છે, પોતાની જાતને ઇન્દ્રિય તૃપ્તિમાં બિલકુલ વ્યસ્ત નથી કરતો. ઇન્દ્રિય તૃપ્તિથી મળતું જે સુખ છે ટેમ્પરરી છે, એને ખબર છે. એટલે બધી ઇન્દ્રિયો ક્યાં લગાડે છે? ભગવાનની સેવામાં લગાડે છે. અને ખબર છે કે હું તો અંશ છું, મારા પિતાજી કૃષ્ણ છે, મારું સ્થાન આ ભૌતિક જગતમાં છે જ નહીં. એટલા માટે તમે જોશો ને, મહાન ભક્તો જયારે ચેન્ટિંગ કરતા હોય તો ભગવાનના વિરહમાં ઘણીવાર ડૂબી જાય. હરે કૃષ્ણ મહામંત્ર શું છે? હરે કૃષ્ણ મહામંત્ર શ્રી પ્રભુપાદજી સમજાવે છે કે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, ભગવાન તમે મારી સેવાનો સ્વીકાર કરો, મને તમારી સેવામાં લગાડો. કૃષ્ણ, હું અહીં ફસાયેલો છું, હે રામચંદ્રજી હું અહીં ફસાયેલો છું, તમે મને ફરીથી તમારી સેવામાં મને લગાડો. હે શ્રીમતી રાધારાણી, મને હેલ્પ કરો કે હું કૃષ્ણની સેવા સારી રીતના કરી શકું. હે જાનકીજી, મને હેલ્પ કરો કે હું રામચંદ્રજીની સેવા સારી રીતના કરી શકું. આ હરે કૃષ્ણ મહામંત્રમાં આ તો માંગીએ છીએ, કારણ કે આપણે અંશ છીએ, આપણા પિતાજી છે, મારું સ્થાન અહીંયા છે નહીં, મારા ભૂલના કારણે હું અહીં ફસાણો છું, દેહાત્મ ભાવમાં ડૂબેલું છું, તો મારું દરેક કાર્ય છે ભગવાનની સેવા માટે થવું જોઈએ. બરાબર. ત્યારે સમજી શકીએ તો કે પરમ સત્યનું જ્ઞાન જ્યારે થાય ત્યારે, ત્યાં સુધી આ ખબર પડતી નથી. ભૌતિક પ્રકૃતિના ગુણોથી મોહગ્રસ્ત થયેલા અજ્ઞાનીજનો દુનિયાવી કાર્યોમાં પરોવાયેલા હોય છે. ભૌતિક પ્રકૃતિ, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, બરાબર, એને અજ્ઞાની કીધા છે. અને એ ક્યાં પરોવેલા હોય? તો કે દુનિયાવી કાર્યોમાં. સવારથી લઈને રાત સુધી પૈસા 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 પરોવેલા હોય છે, એમાં આસક્ત થાય છે. એમના કાર્યો, તેમના જ્ઞાનનો અભાવ છે, એના કારણે કેવા હોય છે? ઉતરતી કક્ષાના. ગમે એટલા સારા કાર્ય કરશે, પુણ્ય કર્મ કરશે, પણ એને ખબર નથી કે ક્ષીણે પુણ્ય મૃત્યુ લોકમ વિષમથી પાછું આઈને આવવું પડશે. ઉતરતી કક્ષાના કાર્યો. તેમ છતાં જ્ઞાની મનુષ્ય તેમને તેમાંથી વિચલિત કરવા ના જોઈએ. ભગવાન ફરીથી આગળના શ્લોક વાળું કે છે કે જ્ઞાની હોય અને આ લોકોને તરત વિચલિત કરવા નહીં, કારણ કે એનું આકર્ષણ ભૌતિક જગતમાં છે. બરાબર. એને તરત તમે એમ કહેશો, ધારો ક્યાંય કોઈ લેવલ 1 માં 2 માં, જો તમે લેવલ 2 માં આવ્યા તો તમારી સાથે કન્ડિશન શું મેં મૂકી છે કે 1 માળા કરો. 1 માળાની જ ખાલી કન્ડિશન છે, કોઈ સાધના ચાર્ટ ભરો અને 1 માળા કરો, આટલી જ કન્ડિશન છે. બરાબર. આને તરત 16 માળા કરવાનું કહેવાય નહીં. બરાબર.
જો તમે એમ કહેશો 16 માળા તો કદાચ 1-2 દિવસ કરશે ને ત્રીજા દિવસે દેખાશે નહીં, બરાબર, આવશે નહીં. કારણ કે એને વિચલિત કરવા ના જોઈએ. 1 માળા, બરાબર, કારણ કે એને ભગવાન સાથે હજી પ્રેમ નથી, બરાબર, એટલે કરવા ખાતર કરશે, પ્રેક્ટિકલ કરવા ખાતર કરશે, બરાબર. પછી ધીમે ધીમે એક કરતા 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 આપણે હમણાં વાત કરી એમ નારિયેલની, આપણે કાચલી, ધીમે ધીમે ઠક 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 1 માળા 1 માળા 1 માળા 1 માળા 1 માળા 2 માળા 2 માળા 2 માળા 2 માળા 3 માળા 3 માળા 3 માળા કરતા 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 16 માળા એ પહોંચી જાય છે, બરાબર. ડાયરેક્ટ 16 માળા જનરલી કરવાની કોઈને સલાહ આપણે આપતા નથી. તો પૂર્વજન્મની ભક્તિ અધૂરી હોય, બરાબર, દિવ્ય ચેતના પ્રગટ થાય અને ડાયરેક્ટ 16 માળામાં આવે. સંબંધ તરત યાદ આવી જાય, દેવી ચેતના તરત પ્રગટ થાય. 6ઠા અધ્યાયના 44મા શ્લોકમાં ભગવાન કહે છે કે પૂર્વજન્મની દેવી ચેતના તરત પ્રગટ થઈ જાય, બરાબર. તો થાય એટલે લોકો ઘણીવાર નાની ઉંમરમાં ભક્તિમાં આવી જાય છે, બરાબર. એટલે ભગવાન કઈ રીતના કર્મ કરવું આ સંસારમાં રહીને, કઈ રીતના કર્મ કરતા કરતા પ્રચાર કરવો, ભગવાને સમજાવે છે. કારણ કે આ બધા લોકો સમાજ સેવા, રાષ્ટ્રીયતા, પરોપકાર ને આ બધા એટલા બધા ડૂબી ગયેલા હોય છે, એમાંથી તરત તમે એને કહો ભાઈ ના આ દેશ સેવા છે એ સર્વોચ્ચ નથી. અત્યારે તમને કોઈને આપણે કોઈને કહીએ કે ના દેશ સેવા સર્વોચ્ચ નથી, આમ જોવા જઈએ તો કૃષ્ણ સેવા કરો તો દેશ સેવા એની અંદર સમાયેલી છે. લોકોને તમે કહો તો સમજી નહીં શકે, બરાબર. જયારે ભક્તિ કરશે, ભગવદ ગીતા ભાગવતમ વાંચશે ત્યારે સમજી શકશે. એટલે ક્યાં શું બોલવું, કેટલા લેવલનું બોલવું, એ બહુ મહત્વનું છે. ભગવદ ગીતામાં બધું લખ્યું છે, ભાગવતમાં બધું લખ્યું છે, પણ સામેની પબ્લિક નું લેવલ શું છે એ બહુ જ મહત્વનું છે, બરાબર. એટલે ઘણા બધા એવા અલગ અલગ સંપ્રદાય છે, બરાબર. તમે જોવો ને સંસારની અંદર કે જે ડાયરેક્ટ જ કહેવાય કે અપલિફ્ટ કરાવવાની કોશિશ કરતા હોય છે, તો પતન થવાના ચાન્સીસ પૂરેપૂરા રહેતા હોય છે. એટલે ધીરજ રાખવી જોઈએ. માટે હે અર્જુન તારા સર્વ કર્મો, હવે ભગવાન કહે છે મયી સર્વાણી કર્માણી, કોને અર્પણ કરવાના છે બધા કાર્યો? ભગવાન કે મને, બરાબર. મારા પૂર્ણ જ્ઞાનથી યુક્ત થઈને ભગવાનનું જ્ઞાન લેવાનું છે. કર્મો તો અર્પણ કરવાના છે, પણ જ્ઞાન લઈને કૃષ્ણ કોણ છે તત્વતઃ જાણીને, ભગવદ ગીતા ભાગવતમ વાંચીને, પછી લાભની ઈચ્છા રાખ્યા વિના, સ્વામિત્વનો દાવો કર્યા વિના આળસ રહિત થઈને તું યુદ્ધ કર, ભગવાન કહે છે. તો લાભની ઈચ્છા રાખ્યા વગર આપણે કાર્ય કરવાનું છે. કેવી રીતના થશે લાભની ઈચ્છા રાખ્યા વગર? તો કે પૂર્ણ જ્ઞાન હશે તો થશે. પૂર્ણ જ્ઞાન ક્યાંથી મળશે? તો કે બધા કર્મ ભગવાનને સમર્પિત કરવાની કોશિશ કરશું, ઓટોમેટિક થશે. દરેક કામ ભગવાન કૃષ્ણને સેન્ટરમાં રાખીને અત્યાર સુધી આપણે ચર્ચા કરીએ છીએ. ભગવાન આગળ કીધું યજ્ઞ અર્થાત કર્મો અન્યત્ર, અહીંયા ફરીથી ભગવાને કીધું મયી સર્વાણી કર્માણી, બે વસ્તુ એક છે. આગળ જે કીધું યજ્ઞ અર્થાત કર્મણો, અહીંયા જે કીધું મયી સર્વાણી કર્માણી, બે વસ્તુ એક છે. મારી પ્રસન્નતા માટે કર્મ કરવો જોઈએ, બરાબર. સંસારમાં રહીએ, જેમ કે ખજાનચી હોય, બેંકની અંદર કેશિયર હોય, બરાબર, આખો દિવસ લાખો રૂપિયાની હેરફેર કરતો હોય, પણ એમાંથી પોતાના માટે લે નહીં. ગણે બધું હિસાબ કિતાબ બધું હોય, પણ કોને આપી દે? સાંજે બેંકમાં મૂકી દે, પોતાના માટે લે નહીં. બેંક એને પગાર આપશે, બરાબર. એમ ઈશોપનિષદની અંદર પણ લખ્યું છે કે આ બધું કોનું છે? ઈશાવાસ્યમ ઇદમ સર્વમ, ભગવાનનું છે. તો આપણી જરૂરિયાત પૂરતું એમાંથી લેવાનું છે, પણ ભગવાનને પૂછી, બરાબર, જરૂરિયાત પૂરતું લેવાનું છે, બાકીનું ભગવાનની સેવામાં લગાડવું જોઈએ. નાનો એવો બ્રેક લઈશું. 9:07 થઈ છે. 9:12 સુધી નાનું એવું કીર્તન 5 મિનિટનું. કોણ રેડી છે? હરે કૃષ્ણ. કોનો વારો છે હરે આજે? કૃષ્ણ પ્રભુજી. આમ તો જયશ્રી માતાજી લેવાના હતા પણ જોઈન નથી થયા, તો વિમલા વ્રજરાની માતાજી લઈ લેશે. ઓકે, ચાલો વિમલા માતાજી, હરે ઓવર ટુ કૃષ્ણ. યુ. હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ સર્વને. વિભાવરી શેષ આલોક પ્રવેશ, નિંદ્રા છાળી ઉઠ જીવા, બલહરી હરી મુકુંદ મુરારી, રામ કૃષ્ણ હયગ્રીવા, નરસિંહ વામન શ્રી મધુસૂદન, રજેન્દ્ર નંદન શ્યામા, પૂતના ગાતન કેતવ સાતન, જય દાસરથી રામા, યશોદા દુલાલ ગોવિંદ ગોપાલ, વૃંદાવન પુરંદરા, ગોપી પ્રિય જન રાધિકા રમણ, ભુવન સુંદર વારા,
રાવણાંધકર માખન તસ્કર ગોપીજન વસ્ત્રહારી બ્રજેર રાખાલ ગોપવૃંદપાલ ચિત્તહારી વંશીધારી યોગીન્દ્ર વંદન શ્રીનંદ નંદન વ્રજજન ભયહારી નવીન નીરદ રૂપ મનોહર મોહન વંશી બિહારી યશોદાનંદન કંચની સૂદન નિકુંજ રાસ વિલાસી કદંબ કાનન રસ પરાયણ વૃંદાવી પીન નિવાસી આનંદ વર્ધન પ્રેમ નિકેતન ફૂલ શરયોજક કામા કોપાગણાંગણ ચિત્ત વિનોદન સમસ્ત ગુણગણ દામા યમુના જીવન કેલી પરાયણ માનસ ચંદ્ર ચકોરા નામ સુધારસ ગાઓ કૃષ્ણાયસ રાઘવ જન મન મોરા હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. વિભાવ વિશેષ વૃંદાવન તમે જાઓ અને વૃંદાવનમાં કૃષ્ણ બલરામ મંદિરમાં જયારે સવારે 4:30 વાગે ઉભા રહો ત્યારે આ કીર્તન ચાલુ થાય. ત્યાં સંસાર દાવા નથી ગવાતું. સંસાર દાવાથી 4:10 ચાલુ થાય. 4:30 વાગે વિભાવ વિશેષ કૃષ્ણ બલરામની સામે, ગોરનિતાઈની સામે, રાધા કૃષ્ણની સામે, શ્યામ સુંદરની સામે ગાવામાં આવે. સુંદર સ્તુતિ છે ભગવાનની. ઓકે, થેન્ક યુ માતાજી. આગળ વધીએ. ભગવાને હવે અલ્ટિમેટલી કીધું કે કર્મ કરવાનું મારા માટે. મયી સર્વાણી કર્માણી. કોના માટે? ભગવાન માટે. અધ્યાત્મ ચેતસા, ચેતના ભગવાનમાં રાખવી જોઈએ. નિરાશીન, નિર્મમો, બરાબર, તો કે લાભની આશા રાખ્યા વગર નિર્મમો, અહંકાર નહીં, સ્વામિત્વનો ભાવ નહીં, બરાબર, અને વિગત જ આળસ રહિત થઈને. અહીં ભગવાન અર્જુનને યુદ્ધ કરવાનું કહે છે. સેમ વે આપણને બધાને આપણે જે પોઝિશનમાં, જે કન્ડિશનમાં છે ત્યાં રહીને કર્મ કરવાની વાત છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, જે મુજબ ગુણ. હવે તમને એ તો ખ્યાલ આવી ગયો છે. જ્યારે હું બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર બોલું છું તો હું જાતિની વાત નથી કરતો. હું ત્યાં વાત કરું છું ગુણ. બ્રાહ્મણના ગુણ આપણામાં હોય તો આપણે બ્રાહ્મણનું કાર્ય કરીએ. ક્ષત્રિયના ગુણ આપણામાં હોય તો ક્ષત્રિયનું કાર્ય કરીએ. વૈશ્યના ગુણ હોય તો વૈશ્યનું કાર્ય કરીએ. અને શૂદ્રના ગુણ હોય તો શૂદ્રનું કાર્ય કરીએ. બરાબર, એની વાત છે. તો ભગવાન આગળ હવે 31મા શ્લોકની અંદર તો ઓકે, આ ભગવદ ગીતાનો જે અલ્ટિમેટલી પર્પસ છે એ અહીંથી જ ભગવાન આપણને આપી દે છે. સરેન્ડર થવું, ભગવાન માટે બધું કરવું, ભગવાનમાં મન લગાવવું. હવે જે મનુષ્ય મારા આદેશ પ્રમાણે પોતાના કર્તવ્યો કરે છે, બરાબર, અને ઈર્ષા રહિત થઈને શ્રદ્ધાપૂર્વક આ ઉપદેશનું પાલન કરે છે, ભગવાન ફલશ્રુતિ સમજાવે છે. ભગવદ ગીતાના 3જા અધ્યાયની અંદર જ ભગવદ ગીતાની ફલશ્રુતિ શું છે? ભગવાનના જે આદેશો છે, યે મે મતમ ઇદમ નિત્યમ અનુતિષ્ઠન્તિ માનવા, જે માનવો, જે મનુષ્યો આ મારા આદેશોનું, કર્તવ્યોનું, બરાબર, એના જે કઈ પોતાના કર્તવ્યોનું પાલન કરે છે, ઈર્ષા રહિત થઈને, 2 કન્ડિશન આની અંદર મૂકી છે. એક તો ઈર્ષા રહિત થવું અને બીજું શ્રદ્ધાપૂર્વક. આ 2 વસ્તુ કરે તો પણ સકામ કર્મના બંધનમાંથી મુક્તિ મળી જાય. ઈર્ષા રહિત થવું અને શ્રદ્ધાવાન. આ ઈર્ષા ભગવાન પ્રત્યે હોવી અને ભગવાનના આદેશો, ઉપદેશોની અંદર આપણને શ્રદ્ધા ના હોવી, એને દુર્ગુણ કીધો છે. બરાબર, કારણ કે ભગવાનના જે ઉપદેશ છે શ્રીમદ ભગવદ ગીતામાં એ સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર છે. બરાબર, તો બિલકુલ અપવાદ વગર આ ગ્રંથ અપૌરુષેય છે. કોઈ પુરુષ દ્વારા આની રચના નથી થઈ. જેવી રીતના વેદ અપૌરુષેય છે એવી રીતના ભગવદ ગીતા
અપૌરુષેય છે. વૈદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો. એટલે ભગવાન પ્રત્યે બિલકુલ ઈર્ષા ભાવ રાખ્યા વગર આ આદેશોને દ્રઢ શ્રદ્ધાપૂર્વક આપણે જો લગાડીએ. ઘણા બધા એવા લોકો છે, શિલ પ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે, તત્વચિંતકો છે, જેને ભગવદ ગીતા ઉપર ટીકા તો લખી છે પણ કૃષ્ણમાં શ્રદ્ધા નથી. બરાબર, કૃષ્ણને ભગવાન તરીકે હાઇલાઇટ નથી કરી. આખી ભગવદ ગીતાના 700 શ્લોકો બોલશે તો કૃષ્ણને ભગવાન તરીકે સંબોધન નહીં કરે, કૃષ્ણ વિશે હાઇલાઇટ નહીં કરે. ઘણા બધા આવા લોકો પંથ મત પરિવાર સમાજની અંદર છે. તો એ લોકો સકામ કર્મના બંધનમાંથી છૂટી શકતા નથી. એ ભગવદ ગીતા વાંચ્યા પછી સકામ કર્મ જ કરતા હોય, સારું કરવું, સારી રીતના જીવન જીવવું, કોઈનું દિલ ના દુભાવવું, એ લેવલ સુધી જ પહોંચી શકતા હોય. અકર્મના લેવલ ઉપર એ ઉઠી નથી શકતા, કારણ કે ભગવાન એ ના પાડે છે, એ આવી નહીં શકે. બરાબર, એટલા માટે હંમેશા આચાર્ય પરંપરા, શિષ્ય પરંપરામાંથી જ આપણે સાંભળવું જોઈએ. ઘણા બધા લોકો ભગવાનના ઉપદેશને સાંભળે, ભગવદ ગીતા લેવલ 1 5 વાર કરે, બધું કરે, પણ ઘરે જાવ તો કૃષ્ણની પૂજા જ ના થતી હોય. શું કામ? કૃષ્ણમાં શ્રદ્ધા નથી. બરાબર, પ્રભુજીએ વારંવાર તો કીધું લેવલ 1 ની અંદર કે મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય, કે કૃષ્ણથી ઉપરનું કોઈ તત્વ નથી, પરમ ઈશ્વર, પરમ સત્ય એ ભગવાન કૃષ્ણ છે. બરાબર, છતાં આપણને શ્રદ્ધા ના હોય, માતાજીની પૂજા નહીં કરીએ તો માતાજી કોપી થઈ જશે તો. બરાબર, આ પ્રશ્ન હંમેશા રહે, કારણ કે આપણે કૃષ્ણમાં સંપૂર્ણ આસ્થા, સંપૂર્ણ શ્રદ્ધા નથી. તો જ્યાં સુધી કૃષ્ણમાં સંપૂર્ણ શ્રદ્ધા નહીં હોય ત્યાં સુધી આપણે સકામ કર્મના બંધનમાંથી મુક્ત નહીં થઈ શકીએ. આપણે એમાં ને એમાં ડૂબેલા રહેવાના છીએ. બરાબર, તો પરંતુ જે માણસો ઈર્ષાવશ થઈને આ ઉપદેશની ઉપેક્ષા કરે, ધારો કે ભગવાનના ઉપદેશની કોઈ ઉપેક્ષા કરે, ખાલી ભગવાન કૃષ્ણ જ છે, હમણાં મેં કીધું એમ, એવું થોડું હોય. બરાબર, આય ભગવાન છે, આય ભગવાન છે, અમારા સ્વામી છે એ ભગવાન છે, ઓલા કે અમારા ગુરુ છે એ ભગવાન છે, ઓલા કે શિવ બાબા ભગવાન છે. બરાબર, તો આ ભગવાન કૃષ્ણની ઈર્ષા છે, આ ભગવાનના ઉપદેશોની ઉપેક્ષા છે. તો હવે જે ઉપદેશોની ઉપેક્ષા કરે છે, નિયમિત એનું આચરણ નથી કરતા, તેમને સર્વ જ્ઞાનથી રહિત થયેલા, મૂર્ખ બનેલા, તેમજ અજ્ઞાન તથા બંધનનો ભોગ બનેલા છે. બરાબર, ઘણા બધા એમ કે ને કૃષ્ણ એક જ ભોગતા છે, એ ગોપી રાખે છે તો હું ના રાખી શકું. અરે ભાઈ, બ્રહ્માજી કહે છે, શિવજી કહે છે, બરાબર, ઇન્દ્ર કહે છે, વરુણદેવ કહે છે, બધા આખું ભાગવતમ ભરેલું છે. બરાબર, તુલસીદાસજી ગોસ્વામીજી આપણને કહે છે, રામાનુજાચાર્ય, મધ્વાચાર્ય જેવા આચાર્ય, સ્વયં શંકરાચાર્ય જે આપણને કહે છે ભગવાન કૃષ્ણ છે. છતાં આપણે જો ભગવાનના ઉપદેશોનું પાલન ના કરીએ, કે એમાં ઈર્ષા હોય, બરાબર, તો ભગવાન કહે છે તમે મૂર્ખ છો. આટલું બધું શાસ્ત્ર, આટલા બધા આચાર્યો મોકલ્યા છે સમજાવવા માટે, છતાં સમાજમાં આવા કેટલાય છે બાબા ગુરુ જે ભગવાનના જ્ઞાનનો પ્રચાર નથી કરતા, ભગવાનના લીલાનું વર્ણન નથી કરતા. બરાબર, ભગવદ ગીતાના પ્લેટફોર્મની નીચે, ભાગવતમના બેનરની નીચે પોતાની મન ગળત વાતો કરતા હોય છે. મોટા ભાગે લોકો મોટિવેટ કરતા હોય છે, લાઈક એ મોટિવેશનલ સ્પીકર, નથિંગ એલ્સ. બરાબર, તો આ બધાનું પતન થશે, કારણ કે સાધુ સંતનો, પ્રચારકનો ઉદ્દેશ્ય છે એ કૃષ્ણને બરાબર આપવા, બરાબર, લોકોના હૃદયમાં રહેલો કૃષ્ણ પ્રત્યેનો પ્રેમને ફરીથી જાગૃત કરવો એ ઉદ્દેશ્ય છે. ઘણા બધા મોટા મોટા ધંધાદારી જે કથાકારો છે, બરાબર, સંત છે, બાબાઓ છે, બરાબર, એ નથી હાઇલાઇટ કરતા, તો ફસાય છે, ભલે ને ગમે એટલા મોટા બાબા હોય. બરાબર, એટલા માટે ભગવાનની આજ્ઞાનું ઉલ્લંઘન કરશું તો સજા તો થશે, એમાં કોઈ શંકા નથી. અને સજા છે ફરીથી 84 લાખ યોની. એટલે મેં કીધું તું ગુરુ કોને કહેવાય? બરાબર, ગુરુનું કામ છે આપણે કૃષ્ણ તરફ લઈ જવું. ગુરુ ઇઝ લાઈક એ પોસ્ટમેન. પ્રભુપાદ કહેતા હતા ગુરુ એટલે શું છે? ગુરુ પોસ્ટમેન છે. બરાબર, ભગવાનનું જ્ઞાન છે એઝ ઇટ ઇઝ આપવું. પોસ્ટમેન હોય આપણે ત્યાંથી, અત્યારે તો કેવાય મોબાઈલના જમાના થઈ ગયા. જૂના જમાનામાં તમને ખબર છે લેટર લખતા આપણે, બરાબર, અને એને આપણે ફોલ્ડ કરીને આપણે ઓલામાં નાખી દેતા, કહેવાય કે મોટી લાલ પેટીમાં. પોસ્ટમેન આવતો, ટપાલ લઈ લેતો ત્યાંથી અને કલેક્ટ કરીને બીજા ગામમાં જઈને આપણા રિલેટિવને આપતો. તો પોસ્ટમેન અંદર કઈ એડ નહોતો કરતો, થોડાક મારા વિચારો છે, તમારા સગાએ ભલે આમાં ટપાલમાં લખ્યું છે પણ થોડુંક મારા વિચારો આની અંદર ઉમેરું છું, આ મુજબ હોય તો વધારે સારું. એવો કરતા હતા ટપાલી? નહીં. એઝ ઇટ ઇઝ ત્યાંથી લઈને આપી દે. એટલે આપણને પ્રભુપાદ સમજાવે છે ગુરુ છે પોસ્ટમેન છે, એક શબ્દ પોતાનો એમાં એડ કરતા નથી. બરાબર, કેટલાય ગુરુ છે સમાજની અંદર, યોગ પદ્ધતિ શીખવે છે, કેટલાય કપાલભાતિ શીખવે છે, કેટલાય પ્રાણાયામ શીખવે છે, કેટલાય જીવન જીવવાની કળા શીખવે છે. બરાબર, ગુરુનું આ કામ નથી. બરાબર, ગુરુ છે મનુષ્ય જીવનનો જે સર્વોચ્ચ ઉદ્દેશ્ય છે કૃષ્ણને જાણવા. બરાબર, આ સંબંધનું એક જ્ઞાન આપે છે. આ સંબંધમાં જો હેલ્પ ના કરી શકે ને તો આવા ગુરુનો ત્યાગ કરો, વહેલી તકે કરો, અને એવા ગુરુનું શરણ લો કે જે કૃષ્ણ ભાવનામૃતમાં તમારી પ્રગતિ કરાવે. હું ફરીથી કહું છું કે ગુરુ પાદાશ્રય,
જેને લેવો હોય ફરીથી મારો કોન્ટેક્ટ કરજો. 6 મહિના થયા હોય, 16 માળા કરતા હોય, 4 નિયમનું પાલન કરતા હોય, એ લોકોને આપણે ગુરુપાદાશ્રય આપી શકીએ છીએ. જ્ઞાની મનુષ્ય પણ પોતાની પ્રકૃતિ પ્રમાણે જ કાર્ય કરે છે. ભગવાન અર્જુનને સમજાવે છે, જ્ઞાની મનુષ્ય હોય ને એ પણ સત્વગુણ, રજોગુણ, તમોગુણમાં રહીને કાર્ય કરે છે. કારણ કે દરેક મનુષ્ય 3 ગુણો દ્વારા પ્રાપ્ત થયેલી પ્રકૃતિનું અનુસરણ કરે છે. તો પછી દમન શું કામ કરવું જોઈએ અર્જુન? ક્ષત્રિય છો, ક્ષત્રિયના ગુણ મુજબ મારી સેવા કરતું. દમન કરવાનો કોઈ મતલબ નથી. બરાબર. એટલે ઘણાને એમ થાય કે બળપૂર્વક દબાવવાથી ઇન્દ્રિયોને કંટ્રોલ કરી લઈશ. બરાબર, પણ બળપૂર્વક તો નહીં થાય. બરાબર. ધારો કે કોઈ રજોગુણી છે, કોઈ રજોગુણનું કાર્ય કરશે, કોઈ તમોગુણી છે, તમોગુણનું કાર્ય કરશે, તો શું દમન નહીં કરવાનું? જે ઈચ્છા છે બધી પૂરી કરી લેવાની? ખરાબ ઈચ્છા હોય તો ખરાબ ઈચ્છા પૂરી કરી લેવાની? ના, દમન એ પરમેનન્ટ સોલ્યુશન નથી. ભગવાન અહીંયા કહી રહ્યા છે પરમેનન્ટ સોલ્યુશન નથી. શરૂઆતમાં તમે સાધના ભક્તિમાં આવો તો થોડું કંટ્રોલ આપણે કરીએ, બરાબર, પણ પછી જયારે તમે જપ નહીં કરશો તો એ ઓટોમેટિક થશે. પછી દમન કરવાની જરૂર નથી. દમન પરમેનન્ટ સોલ્યુશન નથી. અલ્ટિમેટ સોલ્યુશન છે હૃદયની શુદ્ધિ. બરાબર. કારણ કે 3 ગુણોના પ્રભાવમાંથી ત્યારે તમે નીકળી શકો કે જ્યારે મામેવય પ્રપદ્યંતે થશે. બરાબર ને? 7.14 દેવીએ સામ ગુણમયી મમ માયા દૂર થયા મામેવય પ્રપદ્યંતે માયા મેતામ તરંતિ. આ થશે તો ઓટોમેટિક માયાનો પડદો હટી જશે. બરાબર. આગળ કહે છે બદ્ધ જીવો દ્વારા ઇન્દ્રિયોના વિષયો પ્રત્યે આસક્તિ અને દ્વેષ અનુભવાય. આપણે વાત થઈ હતી રાગ અને દ્વેષ. આપણે આની અંદર જ ડૂબેલા છીએ. બધા જ જીવો ભૌતિક જગતમાં 2 કારણ છે, રાગ અને દ્વેષ. ગમવું અને ના ગમવું. સાદી ભાષામાં તમને કહું તો ગમવું અને ના ગમવું. બધી પરિસ્થિતિમાં 2 જ વસ્તુ લાગુ પડે છે. કોઈ પણ વસ્તુ લઈ લો, ગમવું ના ગમવું, ગમવું ના ગમવું. તો આ બધા જીવો જે છે આસક્તિ એટલે રાગ અને દ્વેષ અનુભવ. પરંતુ મનુષ્ય ઇન્દ્રિય અને ઇન્દ્રિયોના વિષયોના નિયંત્રણ હેઠળ ભગવાન કે આવું ના જોઈએ, કંટ્રોલ કરવો જોઈએ. બરાબર. કારણ કે આત્મ સાક્ષાત્કારના માર્ગમાં આ રાગ અને દ્વેષ છે એ વિઘ્ન રૂપ છે, અવરોધ થાય છે. બરાબર. એટલા માટે જ આ બધી વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે, બરાબર, લગ્ન જીવન આ બધી વ્યવસ્થાઓ એટલા માટે છે કે આપણે આપણા ઇન્દ્રિયો પર કંટ્રોલ કરીએ, બરાબર, વિષયો જે છે એનું નિયંત્રણ કરીએ અને પછી આપણે ભગવત ધામ જતા રહીએ. બરાબર. પોતાના નિયત કર્તવ્ય કર્મ દોષયુક્ત હોય તો પણ પૂરા કરવા, બીજાની કોપી કરવી નહીં. ભગવાન 35મા શ્લોકમાં કહે છે. કારણ કે દરેક વ્યક્તિનો એક સ્વભાવ હોય છે, એને એ મુજબ કાર્ય કરવો જોઈએ. સ્વભાવથી વિરુદ્ધ કાર્ય કરશે તો સારું કાર્ય કરતો દેખાય છતાં એમાં દોષ રહેશે. એટલે ભગવાન કહે છે પોતાના કર્તવ્ય કરવામાં અર્જુન મરણ થાય ને તો પણ કોપી ના કર. અર્જુન તું ક્ષત્રિય છો, ક્ષત્રિયનું કાર્ય કર. તું એમ કેસ હું જંગલમાં જતો રહું, ભિક્ષાટન કરીશ. અર્જુન, જંગલમાં જવું, ભિક્ષાટન કરવું એ ગુણ તારો નથી. એ બ્રાહ્મણો, સંન્યાસીઓ કરી શકે. તું ત્યાં જઈને પણ જયારે અધર્મ થશે તો તું ત્યાં જઈને પણ તારી તલવાર કાઢી લઈશ. બરાબર. અને એ સમયે તને પાછું બ્રહ્મ હત્યાનું પાપ લાગશે, તું હેરાન થઈશ. તો બીજાના માર્ગને અનુસરવું ભયાવહ છે. બરાબર. તો કોપી કરવાની જરૂર નથી. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, આપણે જે આપણામાં જે ગુણો છે ચારેયની એટલી જ જરૂર છે. આપણે આમાં જે ગુણો છે કરવાનું. એક સાદું ઉદાહરણ આપું કે ધારો કે આપણે ગામની અંદર કીર્તન કરવા જવું છે. જો બધી જગ્યાએ જોવા મળે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, મંદિરમાં જોવા મળે. ધારો કે આપણે કીર્તનની ટીમ લઈને જવું છે. આપણી પાસે 15 લોકો છે કીર્તનની ટીમમાં. હવે એમાં 2 લોકો એવા હશે કે જેને સારું કીર્તન કરતા આવડતું હશે. બરાબર. એ ભગવાનનું ખૂબ ભાવપૂર્વક કીર્તન કરશે. બ્રાહ્મણિકલ ક્વોલિટીઝ કહેવાય. બરાબર. હવે 2-3 લોકો એવા હશે કે જે આ કીર્તન કરવાની બધી વ્યવસ્થાને સંભાળી શકશે, જેને એડમિનિસ્ટ્રેટિવ પ્રોફાઇલ કહેવાય. બરાબર. કે બધી વ્યવસ્થા કરી શકશે. ક્યાંથી માઇક લઈ આવવાનું છે, ક્યાં ઓર્ડર આપવાનો છે, કેટલું આનું બજેટ થશે, ક્યાં પંડાલ લગાવવાનો છે, કોની કોની સાથે વાત કરવાની. ભક્તો એ છે, પણ એની જે કેટેગરી છે કઈ? એડમિનિસ્ટ્રેટિવ, ક્ષત્રિય. હવે પાછી એની નીચે 2 એવા હશે કે આમાં જે કઈ ખર્ચો થશે એમાં અમે કન્ટ્રીબ્યુટ કરશું, તમે ચિંતા નહીં કરો, તમે કીર્તન કરો, અમે કન્ટ્રીબ્યુટ કરશું. આ થઈ ગયા વૈશ્ય. અને એની નીચે એવા હશે કે તમે ચિંતા નહીં કરતા, ક્યાંથી સ્પીકર લઈ આવવાના છે, લાવો અમે લઈ આવી, ખંભે ઉપાડીને લઈ આવશે. ક્યાં પંડાલ લગાવવાનો છે, લાવો. ક્યાં સાફ સફાઈ ક્યાં કરવાની છે, લાવો અમે કરી દેશું, નીટ એન્ડ ક્લીન બધું. બરાબર. વજન ક્યાં ઉપાડવાનું, લાવો અમે મહેનત કરશું. શું કરવાનું, શું કામ છે? શુદ્ર કેટેગરી. 4 જોશે. કોઈ પણ કાર્યની અંદર 4 હશે. હવે ધારો કે જે વજન ઉપાડવામાં એક્સપર્ટ હશે, બરાબર, જે શું કહેવાય ખૂબ સારું કામ કરી શકતો હશે, મહેનત વાળું, એને તમે કીર્તન આપી દો તો ભાઈ તું કીર્તન લીડ કર ભાઈ આજથી. એને કોઈ દી કીર્તન લીડ નથી કર્યું, આજથી તારે કીર્તન લીડ કરવાનું છે. તો શું થશે? ભાગી જશે બધા. બરાબર. અને જે ખાલી કીર્તન લીડ કરતા હોય સોફ્ટ માણસો, એને તમે વજન ઉપાડવાનો છે તો
તો એ નહીં કરી શકે, એ કઈક ઊંધા જતું કરશે. એટલે ભગવાન કહે છે કોપી કરવાની જરૂર નથી. બરાબર. પ્રભુ રામચંદ્રજી જયારે આ ધરાતલ ઉપર હતા, તમે લોકો શુંબકની કથા સાંભળી હશે ને. શુંબક છે એ કહેવાય શુદ્ર હતો. બરાબર. હવે હું જયારે શુદ્રની વાત કરું તો ગુણથી શુદ્ર હતો. બરાબર. બર્થથી હું વાત નથી કરતો, ગુણ કર્મથી શુદ્ર હતો. અને એ વેદોનું જે ભાવાર્થ બીજા બધાને સમજાવતો તો પોતાના મત મુજબ. બરાબર. તો એક બ્રાહ્મણ પ્રભુ રામચંદ્રજી પાસે આવ્યો કે મારા પુત્રનું નિધન થઈ ગયું, આવું કેવી રીતના બની શકે, હું જીવું છું ને મારો દીકરો મરી ગયો. નક્કી તમારા રાજ્યમાં, તમારા શાસનમાં કઈક ખોટ છે. બરાબર. બાકી આવું થાય નહીં. ભગવાન કે આવું તને કોને સમજાવ્યું? બરાબર. તો કે ભાઈ આ શુંબકે મને કીધું. ભગવાન કે શુંબક કોણ છે? તો કે અમને વેદો સમજાવે છે. બરાબર. હવે રામચંદ્રજીને તો બધી ખબર જ છે કે શુંબક કોણ છે, કારણ કે પરમાત્મા છે, બધાના હૃદયમાં બેઠા જ છે, પણ લીલા કરી રહ્યા છે. બરાબર. શુંબકને ગોત્યો. બરાબર. ને આજે ભગવાન એનો વધ કર્યો. તો ઘણા બધા જે સનાતન ધર્મના વિરોધી લોકો હોય આ એક્ઝામ્પલ ઉઠાવે છે વાલ્મીકી રામાયણમાંથી, કે જો તમારા રામચંદ્રજી છે જાતિ જ્ઞાતિનો ભેદભાવ કરે છે, શુદ્ર હતો તેને મારી નાખ્યો, કારણ કે શુદ્ર વેદો વાંચી ના શકે. બરાબર. જાતિ જ્ઞાતિનો ભેદ નથી. બરાબર. જો એવું હોત ને તો રામચંદ્રજી સબરીજીના એઠા બોર ના ખાય. સબરીજી કઈ કાસ્ટમાં આવતા હતા? બરાબર. તમે ને હું એઠા બોર ના ખાઈએ. બરાબર. ઇવન તમને કોઈ બ્રાહ્મણ એઠું કરીને આપે ના ખાવ. શુદ્ર વૈશ્યની વાત તો જુદી છે, પણ કોઈ ભૂદેવ બાજુમાં બેઠા હોય ને તમને એઠો લાડો કરીને અડધો ખાધેલો આપે, આ લ્યો પ્રભુજી લ્યો, તમે હું ના પાડી દે, ના ના પ્રભુજી થેન્ક યુ, ધન્યવાદ. પણ આ તો રામચંદ્રજી સબરીજીના એઠા બોર ખાય છે. તો ભગવાન માટે કોઈ જ્ઞાતિ જાતિનો કોઈ ભેદ હોતો નથી. બરાબર. પણ આવા લોકો છે એ આપણા યંગસ્ટરોને ઉશ્કેરે છે. ભગવાન વાનરોની હેલ્પ લીધી છે. ભગવાનના પ્રિય મિત્ર નિષાદ રાજ હતા ને, તો ભીલ હતા ને. બરાબર. વાલી, સુગ્રીવ, આ બધું કોણ હતા? સુગ્રીવ ને બધા. ઓકે. આવું જ એકલવ્યનું પિક્ચર છે. બરાબર. લોકો એની ફેવરમાં ઘણા બધા હોય છે. ઘણી બધી સ્કૂલનું નામ એકલવ્ય હોય. બોલો હવે જે ટીચરે એની સ્કૂલનું નામ એકલવ્ય રાખ્યું હશે, આપણા બાળકોને શું શીખડાવવાના છે? એની ખબર નથી કે એકલવ્ય અસુર હતો, એ રાક્ષસનું નામ છે. એકલવ્ય કોઈ દેવતા કે સુરવીરનું નામ નથી, અસુર હતો. એ ભગવાનની વિરુદ્ધની સેનામાં ઉભો હતો, ભગવાનની સામે પ્રહાર કરવા માટે ઉભો હતો એકલવ્ય. એકલવ્ય તો લોકોને ખબર નથી, લોકો કોપી કરી રહ્યા છે. આવા લોકો જયારે ટીચર બની જાય તો આપણા બાળકોને શું ભણાવે? એટલે આજે આ જ થઈ રહ્યું છે બધી જગ્યાએ. લોકો એકબીજાની કોપી કરી રહ્યા છે અને આપણે એ કરાવી રહ્યા છીએ ને. બરાબર. મારા બાળકને 12 સાયન્સમાં મૂકવું એટલે હું વિચારું ભાઈ તારે આટલા ટકા આવવા જોઈએ, કે કાં બાજુના શર્માજીનો છોકરો ડોક્ટર બન્યો છે, આ બાજુ વર્માજીનો છોકરો કહેવાય કે એન્જિનિયર છે, તો કેનેડા ગયો, ખૂબ પૈસા છાપે છે. બરાબર. તારે પૈસા છાપવાના છે. હવે એ બિચારાનો ઇન્ટરેસ્ટ કઈક બીજી વસ્તુમાં છે ને, એના ગુણ નથી એ. બરાબર. તો એને તમે કરવા દો. બરાબર. તો જયારે કોપી કરીએ ત્યારે હેરાન થાય. સત્વગુણમાં રહેલો બ્રાહ્મણ હોય, અહિંસાને વરેલો હોય, પ્રભુપાદ સમજાવે છે. હવે એને પછી ક્ષત્રિયનું કામ આપો ના કરી શકે. એમાં આપણે વાત કરી સંકીર્તન પાર્ટીનું, મેં તમને એક્ઝામ્પલ આપ્યું. આ બધી જગ્યાએ સેમ વસ્તુ. તો એને કોપી કરવાનો મતલબ નથી. બરાબર. અને ભગવાન આ બધા પ્રશ્નના જવાબ અર્જુનને આપ્યા એટલે અર્જુને કીધું ભગવાન બોલવામાં બહુ સારું લાગ્યું ને સાંભળવામાં બહુ સારું લાગ્યું કે આ રીતના કર્મ કરવો જોઈએ, કૃષ્ણને સેન્ટરમાં રાખવા જોઈએ, બધું બરાબર. પણ પ્રોબ્લેમ તો એ છે કે થોડાક દિવસમાં આ બધું ભૂલાઈ જાય છે. આવું થાય કે નહીં તમને ને મને? અર્જુન એ જ પ્રશ્ન પૂછે. પ્રભુ બહુ સારું લાગ્યું, આજનો લેક્ચર હતો, તમે આપ્યો, બધું બરાબર પરફેક્ટ. આજથી અમે કરશું કૃષ્ણ ભાવનામૃતમાં કર્મ, પણ થોડાક દિવસમાં ભૂલાઈ જાય છે. એટલા માટે જ આપણે કન્ટિન્યુ કાલથી પાછી લેવલ 1 ની બેચ ચાલુ કરી દઈએ છીએ. કન્ટિન્યુ. ફરી પાછું હવે આજથી ત્રીજા દિવસે પાછો ત્રીજો અધ્યાય જ હશે. સેમ આજે ત્રીજો અધ્યાય હાલે છે, પાછા તમે બુધવાર આવશો તો ત્રીજો અધ્યાય જ હાલતો હશે. શું કામ? કારણ કે આપણે ગજની છીએ. બરાબર. આપણે ભૂલી જાય છીએ થોડીક વારમાં પાછું. અર્જુન એ જ પૂછે છે આયા કે પ્રભુ કીધું બહુ સારું લાગ્યું, પણ પ્રોબ્લેમ એ છે થોડાક ટાઈમમાં પાછું ભૂલાઈ જાય, પાછા પાપ કર્મ કરવાનું ચાલુ થઈ જાય છે. આટલું સરસ તમે સમજાવ્યું છે કર્મના બંધન ને બધું, પાછા પાપ કર્મ ચાલુ થઈ જાય તો આમાંથી બહાર નીકળવાનો રસ્તો શું? અને એ સમજાવો કે પેલા પાપ કરાવે છે કોણ? અર્જુન પૂછે છે કે વૃષ્ણિવર્ષી બળજબરીથી કોઈ પાપમાં અમને પોરવતું હોય એવું લાગે છે, તો કોણ કરાવે છે? કેટલો પ્રેક્ટિકલ પ્રશ્ન છે. થાય છે ને તમારે મારી યારે સાથે આવું. બરાબર. ભગવદ ગીતાના આટલા લેક્ચર લીધા હોય, આટલા લેક્ચર સાંભળ્યા હોય, તોય ક્યારેક આપણું વર્તન એવું થઈ જાય છે જે ખરેખર આપણને સાજે નહીં. થાય ને? કોણ પાપ કરાવે છે? કેમ થાય છે? પછી આપણે પછતાય છે, ખોટું કર્યું, ખોટું કર્યું, ખોટું કર્યું, પણ કોણ કરાવે છે? પાછળ કોણ? જો જીવાત્મા તો મૂળભૂત રીતે આધ્યાત્મિક અંશ છે ભગવાનનું, પરમ પવિત્ર, પરમ શુદ્ધ છે. એને પાપ પુણ્ય સાથે જીવાત્માને કઈ લેવા દેવા નથી. કોણ કરાવે છે?
બરાબર, પ્રેક્ટિકલ પ્રશ્ન પૂછે છે ત્યારે શ્રી ભગવાન બોલી રહ્યા છે. શ્રી ભગવાન ઉવાચ કામ એશ ક્રોધ એશ રજો ગુણ સમુદ્ભવ. કામ છે આ બધાનું મૂળ છે અને એની ઉત્પત્તિ રજોગુણ માંથી થાય છે. બ્રહ્મ મુહૂર્તમાં શું કામ ઉઠવાનું છે? એટલા માટે જ ઉઠવાનો છે કે રજોગુણને પરાસ્ત કરવો છે, સત્વગુણને વધારવો છે. બ્રહ્મ મુહૂર્તની અંદર સત્વગુણનું પ્રાધાન્ય હોય છે. બરાબર. તો રજોગુણને પરાસ્ત કરીશું તો કામને પરાસ્ત કરીશું, કામને પરાસ્ત કરીશું તો ક્રોધને પરાસ્ત કરીશું. ચેન તોડવાની છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીશું તો આ ધીમે ધીમે થશે. અને હજારો એક્ઝામ્પલ છે આપણી વચ્ચે. તમારા પોતાના અનુભવ છે કે નહીં? પેલા બહુ ક્રોધ આવતો, તે ક્રોધ ઓછો થયો કે નથી થયો? થયો છે. ભગવદ્ ગીતા વારંવાર સાંભળીને વાંચીને. ન થયો હોય તો થશે. બરાબર. પ્રોસેસ 100% શ્યોર છે. આપણી પદ્ધતિ કદાચ ખોટી હોઈ શકે, પણ આ જે ભગવાને પદ્ધતિ આપી છે પરફેક્ટ છે. તો ભગવાન કહે છે કામ એ જ આગળ જતા ક્રોધનું રૂપ ધારણ કરે છે. અને કેવો એ આપણો શત્રુ છે? ભગવાન કહે છે એ સર્વભક્ષી મહાપાપી, મહાસનો મહાપાપમાં એવો શત્રુ છે આપણો. કારણ કે કામ એટલે કે ઈચ્છાઓ, લસ્ટ કોઈ દિવસ કોઈની પૂરી નથી થતી. કારણ કે જો પૂરી થાય તો વધારે ભોગવવાની ઈચ્છા થાય. બરાબર. આપણી પાસે અલ્ટો લેવાના પૈસા આવે, અલ્ટો લઈ લે તો પછી એમ થાય કે ક્રેટા લેવી છે. ક્રેટા લઈ લે તો એમ થાય કે હજી BMW તો મર્સિડીઝ, રોલ્સ રોયસ. બરાબર. આ પૃથ્વી ઉપર ખૂબ સંપત્તિ ભેગી કરીએ તો હવે આપણે ઉપરના ગ્રહ ઉપર જવું છે, ચંદ્ર ઉપર જવું છે, મંગળ ઉપર જવું છે. ઈચ્છાઓ કોઈ દિવસ પૂરી થાય નહીં. અને પૂરી ના થાય તો શું થાય? ગુસ્સો આવે. બરાબર. એક તો ઈચ્છા પેલા પૂરી થાય, એમ કરતા કરતા લોભ આવે, વધારે ભોગવવાનો, મોર લસ્ટ, અને પછી ના પૂરી થાય એટલે પાછો ગુસ્સો. અને ડાયરેક્ટ જ પૂરી ના થાય, સેટિસ્ફાઈડ ના થાય તો ગુસ્સો આવે છે. બરાબર. એટલે કામ એટલે કે જે આપણું નથી એને ભોગવવાની ઈચ્છા, એને કામ કહેવાય. સિમ્પલ પરિભાષા કામની. કામ એટલે શું? તો કે જે આપણું નથી એને ભોગવવાની ઈચ્છા. હવે કઈ પણ હોય, સ્ત્રી પુરુષના સંબંધો હોય, બીજાના પૈસા હોય, સંપત્તિ હોય, કોઈ પણ વસ્તુ. બરાબર. આપણું જે નથી એને ભોગવવાની ઈચ્છા ને કહેવાય કામ. આ કોઈ દિવસ કોઈનું પૂરું થયું નથી. જીવાત્માની કામનાનો કોઈ અંત નથી. બરાબર. એટલા માટે ભગવાને સત્વગુણ, રજોગુણ, તમોગુણ નામનું અહીંયા ન્યાય તંત્ર મૂક્યું છે. બરાબર. એટલા માટે ભગવાન સમજાવે છે કે આનો કહેવાય કે શત્રુ કોણ છે. હવે બધાની અંદર આ કામ એક સરખો હોય ત્યારે ભગવાન કહે છે કે બધાની અંદર અલગ અલગ લેવલ હોય છે. ઉદાહરણ આપે છે અગ્નિ ધુમાડાથી. ધુમાડો હોય જૂના જમાનામાં કોલસાથી સગડીને. પેલા તમને ખબર છે ને કે ચૂલાની અંદર આગ એમનેમ હોય જ, માથે રાખ નાખી દો. રાખને પાછા દૂર કરો અને ફૂંક મારો ને એટલે પાછી આગ પ્રગટે. જૂના જમાનામાં લાઇટરનો જમાનો હતો નહીં, બાકસનો જમાનો હોય તો એક જગ્યાએ બાજુમાંથી આગ લેવા જવાની સિસ્ટમ હતી. બરાબર. ઓકે. અને એ આગ તમને ખ્યાલ હશે ને કે લગ્નમાં, એ પેલાના જમાનામાં લગ્નમાં પણ દીવો કરીને ભેગો દીવો આપતા. એ દીવો, એ આગ ભેગી લઈ આવે, એ પાછી કન્ટિન્યુ ચૂલામાં જાય અને ચૂલામાં આગ પ્રગટાવે. એ આગ છેલ્લે મૃત્યુ થાય ને ત્યારે દોણીમાં એ જ આગને કન્ટિન્યુટીમાં લઈ જાય અને ત્યાં અગ્નિ સંસ્કાર થાય. એને આખી કન્ટિન્યુટી, આગ એટલી કન્ટિન્યુ રહે. બરાબર. તો આપણો મૂળ મુદ્દો એ હતો કે એમાં ફૂંક મારો તો ધુમાડો સાઈડમાં જતો રહે, તરત આગ પ્રગટે. ડાયવર્ટ નથી થવું આપણે. તો એવી રીતના અમુક જીવાત્મા હોય. બરાબર. એનો કહેવાય કૃષ્ણ જે પ્રેમ છે ધુમાડાથી આચ્છાદિત થયો હોય. તો કોઈ ફૂંક મારવા આવે ભૂંગળી લઈને, પ્રભુપાદ જેવા આચાર્ય આવે ભૂંગળીથી ફૂંક મારે, હરે કૃષ્ણ મહામંત્ર, ધુમાડો સાઈડમાં જતો રહે, તરત આગ પ્રગટે. બરાબર. જેની ચેતના મનુષ્ય સમાન હોય એને જલ્દીથી. આ ગ્રેડ 1 છે કામનું લેવલ, ગ્રેડ 1. હવે ગ્રેડ 2 કામનું લેવલ વધારે હોય, દર્પણ ધૂળથી, અરીસો ધૂળથી ખડાયો હોય તો સાફ કરવામાં થોડી મુશ્કેલી પડે ને. બરાબર. અઘરું પડે. એ ચેતના પશુ સમાન છે, એને થોડું વાર લાગે. અને ગ્રેડ 3, લેવલ 3 ચેતના કામથી દૂષિત થયેલી, ગર્ભાશય, બરાબર, ભ્રૂણ ગર્ભાશયથી આવૃત હોય. માતાના ગર્ભમાં બાળક હોય 9 મહિના પહેલા બહાર આવે નહીં, શક્ય જ નથી. એટલે એ ચેતના છે વૃક્ષવત ચેતના હોય. ગમે એટલા લેવલ 1 આપો, લેવલ 2 આપો, ગમે એટલું સમજાવો, એ આવે નહીં. કારણ કે કામની માત્રા બધામાં વિભિન્ન સ્તરે હોય છે. બરાબર. તો આપણે ભણી ગયા. હવે ભગવાન કહે છે કે આ રીતે જ્ઞાની જીવાત્માની શુદ્ધ ચેતના કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે. સનાતન શત્રુ છે આપણું કામ, એનાથી ઢંકાઈ જાય છે. બરાબર. તો ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે આપણો શત્રુ બહાર નથી, આપણો શત્રુ અંદર છે. આને પરાસ્ત કરવાનું છે. બરાબર. અને આ કામ કદાપી સંતુષ્ટ થતો નથી, તથા અગ્નિની જેમ બળતો રહે છે. અને પેલા આપણે વાત કરી હતી એક ઉપનિષદનો રેફરન્સ કે
કામ ક્યારે સંતુષ્ટ થાય નહીં. ગમે એટલું પેટ્રોલ નાખો તો અગ્નિ એમ કે નહીં કે બસ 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 હું પ્રગટી ગઈ, હવે વધારે મારે પેટ્રોલની જરૂર નથી, એવું અગ્નિ કે નહીં. એમ કામ ક્યારે એવું ના કે બસ મારો સંતોષ થઈ ગયો, હવે જોતું નથી વધારે. લસ્ટ છે જે કામ જે છે ક્યારે પૂર્ણ થાય નહીં. તો ભગવાન તમે પાપનું કારણ કીધું, તમે એના આવરણો કીધા, એનું પ્રમાણ કેટલું છે, ગ્રેડ 1, 2, 3 એ સમજાવ્યું. ભગવાન એ કહો કે રે છે ક્યાં કામ નામનો દુશ્મન, એને અમારે મળવું છે, એને અમારે પરાસ્ત કરવો છે. બરાબર, કારણ કે એને કંટ્રોલ કરવો છે તો ક્યાં રહે છે તો ખબર હોવી જોઈએ ને. એટલે ભગવાન કે છે ઇન્દ્રિય, મન અને બુદ્ધિ, આ એના એડ્રેસ છે. 3 જગ્યાએ કામ રહે છે, ઇન્દ્રિય, મન અને બુદ્ધિ. જેને પરાસ્ત કરવો હોય, બરાબર, એટલે આ લોકેશનની જરૂર પડે. ઇન્દ્રિય, મન અને બુદ્ધિ નિવાસ સ્થાન છે. તેમના દ્વારા આ કામ જીવાત્માના વાસ્તવિક જ્ઞાન, આપણું વાસ્તવિક જ્ઞાન છે જીવેર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ, એ ઢંકાઈ જાય છે. બરાબર, કામના કારણે. તો આ લોકેશન છે. આપણે જીતવો હોય તો પછી આપણે આને પરાસ્ત કરવાની કોશિશ કરવી પડશે. ઇન્દ્રિય, મન અને બુદ્ધિ. અને આગળના શ્લોકમાં ભગવાન કહે છે, હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆત ઇન્દ્રિયનું નિયમન કરીને કર. શરૂઆતમાં ક્યાંથી આ કામને આપણે એટેક તો આવે, કામ ઉપર કરવાનું છે, આપણે ખબર પડી ગઈ. તો એટેકની શરૂઆત ક્યાંથી કરશું? ઇન્દ્રિયોથી. એટલા માટે અહીંયા આપણે લેવલ 1 માં આવીએ છીએ. પેલા આપણી ઇન્દ્રિય આંખ લાગે છે. મંગલા આરતીમાં આવો છો તો ભગવાનના દર્શન, બરાબર. અહીંયા તમારા કાન લાગેલા છે ભગવાનની કથા સાંભળવામાં. તમે પ્રશ્ન પૂછશો તમારી જીહવા લાગશે. મંદિરે જાશો તમને ફૂલ આપશે તમને સૂંઘવા માટે, તુલસી પત્ર આપશે તમને સૂંઘવા માટે. તમે પ્રસાદ લેશો તમારી જીહવા લાગશે, બરાબર. અને કહેવાય કે મંદિરમાં બીજી બધી સેવાઓમાં તમારા હાથ પગ, તો આ બધી તમારી ઇન્દ્રિયો લાગશે. શરૂઆત ક્યાંથી થાય? ઇન્દ્રિયથી. જો ઇન્દ્રિય, મન અને બુદ્ધિ, આપણે બે બાજુથી એટેક કરવાનો છે કામ ઉપર. મન છે એ સ્ટોરેજ છે, મન છે એ વિષય વાસનાનું સ્ટોરેજ છે. બુદ્ધિને ભગવદ ગીતામાં લગાડશું એટલે ઉપરથી એટેક, અને ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં લગાડશું એટલે નીચેથી એટેક. ઉપરથી એટેક, નીચેથી એટેક, તો મનનું સ્ટોરેજ એક સમયે સડી જશે, એનો કઈ ઉપયોગ રહેવાનો નથી. તો ઓટોમેટિક મન છે શુદ્ધ થશે. ચેતો દર્પણ માર્જનમ. તો ઉપર અને નીચેથી. તો પેલી શરૂઆત ઇન્દ્રિયથી કરવી પડશે આપણે બધાએ. આ આપણે કરીશું તો કામનું દમન છે થશે. અને આ કામ છે એ આત્મ સાક્ષાત્કારનો વિનાશ કરતા છે. તો આપણે એનો વધ કરવો. થોડીક વાર થમ, હમણાં થોડી વાર પછી 5 મિનિટ થમ ને બેટા. તો કર્મેન્દ્રિયો, હવે આ ભગવાન સમજાવે છે કે આમાં કયા લેવલ છે, એમાં ઇન્દ્રિય, મન અને બુદ્ધિનું લેવલ કઈ પ્રમાણે છે. ત્યારે ભગવાન સમજાવે છે સૌથી નીચે જળ. જળ એટલે શરીર. કર્મેન્દ્રિય એના ઉપર આવે છે, બરાબર. અને એની ઉપર આવે મન, મન ઉપર આવે બુદ્ધિ, બુદ્ધિ ઉપર આવે સોલ, બરાબર. તો સૌથી ઉપર છે આત્મા. હવે આ ધારો કે મન, બુદ્ધિ અને ઇન્દ્રિય, આને આઈડેન્ટિફાઈ કરવું હોય તો તમારે આની ઉપર જવું પડે. જુનાગઢને ખરેખર જોવો હોય તો તમારે જુનાગઢ ઉપર હેલિકોપ્ટર લઈને ચાલો તો જુનાગઢ આખો જોઈ શકો. એમ તમે આત્માના લેવલ આવો તો તમને આ બધી વસ્તુનો ખ્યાલ આવી જાય. પણ શરૂઆત ક્યાંથી થશે? ઇન્દ્રિય, બરાબર. અને બીજું ઉપરથી બુદ્ધિ, નીચે ઇન્દ્રિય, ઉપર બુદ્ધિ. આ બે રીતના એટેક કરીશું તો મન આપોઆપ કંટ્રોલમાં આવશે. અને આ જો કંટ્રોલમાં આવશે, હરે કૃષ્ણ, તો આપણી જે ચેતના જે છે એ ઉપરના લેવલ ઉપર જશે. આપણે આ ભણી ગયા છીએ લેવલ 1 માં. શારીરિક સ્તર ઉપર હોય અન્નમય ચેતના હોય, એનાથી ઉપર કામુક સ્તર ઉપર હોય પ્રાણમય ચેતના હોય, જ્ઞાનમય ચેતના હોય, મનોમય ચેતના હોય, અને આનંદમય ચેતના હોય, તેને બ્રહ્મપુચ્છ તરીકે ઓળખવામાં આવે છે, ઉપનિષદમાં આપ્યું છે. તો આ જે બ્રહ્મપુચ્છ છે, બરાબર, એ આપણે પાર કરતા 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 છેલ્લે આધ્યાત્મિક સ્તર સુધી પહોંચી શકીએ. એ રીતે મહાબાહો અર્જુન, મનુષ્ય પોતાને ભૌતિક, ઇન્દ્રિય, મન તથા બુદ્ધિથી પર જાણવું જોઈએ. આપણે ઇન્દ્રિય, મન અને બુદ્ધિથી ઉપર છીએ. મેં તમને હમણાં કીધું એમ પર જાણવું. મનને ખાલી વિવેકયુક્ત નહીં, આધ્યાત્મિક બુદ્ધિથી સ્થિર કરવાની વાત ભગવાન છેલ્લા શ્લોકની અંદર કરે છે. વિવેકયુક્ત સારું અને ખરાબ શું, એ બધા ઘણા બધાને ખબર છે. પણ આધ્યાત્મિક પણ એમાં ભગવાને શબ્દ ઉમેર્યો છે કે આધ્યાત્મિક પણ હોવું જોઈએ, મતલબ કૃષ્ણનું જ્ઞાન પણ હોવું જોઈએ, બરાબર. તો આ જે આધ્યાત્મિક બુદ્ધિ જે છે એનાથી સ્થિર કરી
અને આધ્યાત્મિક શક્તિ વડે આ સદા અતૃપ્ત અસંતોષ રૂપી કામને જીતવો જોઈએ. તો બુદ્ધિ ક્યારે વિવેકયુક્ત થાય, ક્યારે આધ્યાત્મિક બને, જ્યારે બુદ્ધિ ભગવાનમાં લાગે, જ્યારે બુદ્ધિ સાધુ એટલે કે ડિવોટી એસોસિએશનમાં ગુરુ ના ઉપદેશ ના અને શાસ્ત્રને જ્યારે બુદ્ધિ ફોલો કરે, સાધુ ગુરુ અને શાસ્ત્ર, આને જ્યારે બુદ્ધિ ફોલો કરશે, સાધુ ગુરુ અને શાસ્ત્ર, બરાબર, ત્યારે એ ગુરુ, ત્યારે એ બુદ્ધિ છે આધ્યાત્મિક બનશે. બરાબર ને? આ રીતે ભગવાન આપણા સૌથી મહાન શત્રુનું વર્ણન કરે છે. બરાબર, એનું લોકેશન બતાવે છે, એનું પ્રમાણ કેટલું છે, ગ્રેડ 1, 2, 3 લેવલ કેટલું છે, બરાબર, એટેક કઈ બાજુથી કેવી રીતના કરવાનો છે, ઇન્દ્રિયો લેવલથી એનું એટેક કરવાનો છે, બરાબર. અને આ રીતે આપણે એને પરાસ્ત કરી અને આપણે એને જીતી શકીશું અને આપણું મન ભગવાનમાં લગાડી શકીએ છીએ. બહુ પ્રેક્ટિકલ ચેપ્ટર છે. આખા અધ્યાયની અંદર આપણને ખબર પડી કે આપણે કર્મ કેવી રીતના કરવાનું છે, બરાબર. છેલ્લે આપણને એ ખબર પડી કે આપણે શરૂઆત કેવી રીતના કરવાની છે. ભક્તિમય જીવન આધ્યાત્મિક લેવલ ઉપર આગળ વધીએ તો કેવી રીતના વધવાનું છે, ઇન્દ્રિયના લેવલથી આગળ વધવાનું છે. ઓકે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. ચલ પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ.